આવી ગયો. થેન્ક યુ. ઇસ્કોન મેંગલુરુ દ્વારા સંચાલિત ભગવદ ગીતા શીખો 18 દિવસમાં 18 અધ્યાય કોર્સમાં ગુજરાતી 8 PM એડલ્ટ બેચમાં આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત છે. તમારા બધા જે મહારથીઓ બધા છે, મહારથી 14 દિવસની યાત્રા પૂરી કરીને 15મા દિવસ સુધી આવ્યા એટલે બધા મહારથી કહેવાય હે ને. ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ ટુ સ્પેન્ડ 15 days એટ અ સ્ટ્રેચ. અને એમાં પણ જો તમે ઇન્ડિયામાં હો ને 8 PM એટલે આપણો પ્રાઇમ ટાઈમ કહેવાય જનરલી. તો તમને બધાને હૃદયપૂર્વક અભિનંદન કે તમે ખૂબ દ્રઢ ઉત્સાહથી નિશ્ચયથી આ કોર્સમાં સતત 15મા દિવસે પણ હાજરી આપી રહ્યા છો. તો એ શ્રી રાધા ગોવિંદની કૃપા છે આપણા બધા ઉપર. તો આવી રીતે આપણે 14 દિવસ પૂરા કરી અને હવે આપણા અંતિમ પડાવ તરફ આગળ વધી રહ્યા છીએ. 4 અધ્યાય બાકી છે. તો પરમ પૂજ્ય નામનિષ્ઠા પ્રભુ એમના માર્ગદર્શનથી, એમના આદેશથી આપણે બધા સાથે મળી અને આજે સ્ટડી કરીશું અધ્યાય નંબર 15. ખૂબ જ સરસ છે 15મો અધ્યાય. ઘણા બધા એવા ડિવોટીઝ હોય છે કે જે ડેઈલી 15મા અધ્યાયનું પારાયણ કરતા હોય છે. 12મો અધ્યાય અને 15મો અધ્યાય જનરલી આ બે અધ્યાય એવા છે કે ઘણા બધા ડિવોટીઝ એ લોકો એનું ડેઈલી પારાયણ કરતા હોય છે. એક તો નાના અધ્યાય છે, 20 શ્લોકો જ છે, એટલે મે બી વિધિન સે હાફ એન આવર કદાચ અડધા કલાકમાં તમે એનું પારાયણ કરી શકો. અને બહુ ઇમ્પોર્ટન્ટ પણ છે પુરુષોત્તમ યોગ. અમરીશ પટેલ પ્રભુ તમને બધાને રિવાઇઝ કરાવે, એમાં તમે બધા અધ્યાયના નામ પણ તમે બોલ્યા. હા, ચેટ બોક્સમાં ચાલુ રાખજો બધા ભોગના મેસેજ. હવે છેલ્લા 3 દિવસ છે, એક્સપાયરી ડેટ છે, ડેડલાઇન. આપણે પાપ ન ખાવું હોય અને પુણ્ય ખાવું હોય તો એના માટે ભગવાને આપણને 18 દિવસનો ટાઈમ આપ્યો છે કે કોર્સ પૂરો થાય ત્યાં સુધી ભોગ ધરાવવાનું શરૂ કરી દો. તમારામાંથી ઘણા બધા ભોગ ધરાવી રહ્યા છે. તો યસ, ચેટ બોક્સમાં તમે લખતા રહેજો. અને વિલ સ્ટાર્ટ વિથ મંગલાચરણ. શ્રી રાધા ગોવિંદ કી જય, શ્રી નરસિંહદેવ કી જય, ગોર નિતાઈ કી જય. આ જે કોર્સ છે આપણો ઇસ્કોન મેંગલુરુ દ્વારા જે ડિઝાઇન કરવામાં આવ્યો છે 18 દિવસનો, એ બેઝડ છે. ઇટ ઇઝ બેઝડ ઓન ટીચિંગ્સ ઓફ His divine grace કૃષ્ણ કૃપા મૂર્તિ ઓમ વિષ્ણુપાદ પરમહંસ પરિવ્રાજકાચાર્ય અષ્ટોદર્શક શ્રી શ્રીમદ અભય ચરણારવિંદ ભક્તિ વેદાંત સ્વામી શિલા પ્રભુપાદ એમના જે ઉપદેશો છે એના આધારે કોર્સ ડિઝાઇન કરવામાં આવ્યો છે. તો લેટ સ્ટાર્ટ. આપણે મંગળતાની કામના કરવી ભગવાન પાસેથી, ગુરુ પાસેથી, ભગવાનના બધા જે ભક્તો છે એમની પાસેથી, અને આપણે એમને વિનંતી કરીએ કે આપણને આવી જ રીતે પ્રેરણા આપે અને આપણે કૃષ્ણ ભાવનામૃતમાં આપણી જે યાત્રા છે એને આગળ ધપાવતા રહીએ. ઓમ અજ્ઞાનંતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદામયમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુ શ્રી યુત્પદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિય. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામિનિતિ નામિને. નમસ્તે સરસ્વતી દેવી ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશ તારિણે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદા. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ. યસ, બધાનું સ્વાગત છે. જે લોકો મને સ્ક્રીન પર દેખાઈ રહ્યા છે, નિરેન પટેલજી ફ્રોમ મુન્દ્રા કચ્છ, યસ. સુલોચના શુક્લાજી ફ્રોમ USA, ભરતકુમાર શર્માજી ફ્રોમ બ્રામ્પટન ઓન્ટારિયો કેનેડા, દીપક પટેલજી ફ્રોમ કુવૈત, જાગૃતિજી ફ્રોમ વિજલ જાનીજી, અમરીશ પટેલજી, કેલી બેલાડિયાજી ફ્રોમ ભાવનગર, રોનક પંડ્યાજી, અલ્પેશ રાજ્યગુરુજી, વિજય ઝાલાજી from Pune, Edi Patelji from Pune, Dhruti Patelji from UK, બાપુ શ્રી અમરસિંહજી from ગાંધીનગર અને બિનિતા પટેલજી. અને એ સિવાય પણ જે લોકો વિડીયો ઓફ સાથે જોડાયેલા છે બધાનું ખૂબ ખૂબ હૃદયપૂર્વક સ્વાગત છે. યસ, અધ્યાય નંબર 15 પૂર્ણ પુરુષોત્તમ યોગ. તો ચલો એક પ્રશ્નથી શરૂઆત કરીએ.
પુરુષોત્તમ એટલે શું? પુરુષોમાં ઉત્તમ. પુરુષોમાં જે ઉત્તમ છે તે. પૂર્ણ પુરુષોત્તમ એટલે શું? Yes. પૂર્ણ પુરુષોત્તમ એટલે શું? પૂર્ણ પુરુષોત્તમ એટલે 6 ઐશ્વર્ય એમાં સંપૂર્ણ છે, પરિપૂર્ણ છે પોતાનામાં. હવે જવાબ આપો. એમાં પરિપૂર્ણ હોય છે અને પૂર્ણ પુરુષોત્તમ કહેવામાં આવે છે. વેરી નાઇસ. પુરુષ એટલે શું? ભોગતા. યસ. અર્જુનજીના 6 પ્રશ્ન હતા. કયા અધ્યાયમાં હતા? 13મા અધ્યાયમાં. 13મા અધ્યાયમાં 6 પ્રશ્ન હતા. શું પ્રશ્ન હતા? કે ક્ષેત્ર શું છે, ક્ષેત્રજ્ઞ શું છે, પુરુષ શું છે, પ્રકૃતિ શું છે, જ્ઞાન શું છે અને જ્ઞેય શું છે. તો એમાં એક પ્રશ્ન હતો પુરુષ એટલે શું? પ્રકૃતિને જે ભોગવે છે પુરુષ છે, બરાબર. અને એક પુરુષ છે. પુરુષ એટલે બધા આવી ગયા, એમાં સ્ત્રી પણ આવી ગઈ, બધા જીવો આવી ગયા, આપણે બધા જ એમાં આવી ગયા, આપણે પુરુષ છીએ. પણ એક પુરુષ છે ને આપણે કહીએ છીએ કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ. આજનો જે યોગ છે 15મો અધ્યાય જે છે એ છે પૂર્ણ પુરુષોત્તમ યોગ. સ્ક્રીન ઉપર તમે જોઈ રહ્યા છો સરસ મજાનું ભગવાનનું એક ચિત્ર છે. શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપ, દ્વિભુજ સ્વરૂપ, જે ભગવાનના ભક્તોને ખૂબ જ પ્રિય હોય છે. કયા કયા ભગવાનના સ્વરૂપ આપણે જોયા ભગવદ્ ગીતામાં? આપણે અને અર્જુનજી અને યશોદાજી અને બધા ભેગા મળી અત્યાર સુધી કેટલા અલગ અલગ રૂપ જોયા છે? એનીબડી? અર્જુનજીએ એક તો વિશ્વરૂપ દર્શન, પછી ચતુર્ભુજ અને દ્વિરૂપ શ્યામ સુંદર. ઓકે. બ્રહ્માંડ દર્શન યશોદા માતાજી. હા, યશોદા માતાજીને એક વિરાટ સ્વરૂપ દેખાડ્યું હતું જેની અંદર એમાં બ્રહ્માંડનું, સમગ્ર બ્રહ્માંડનું એમના મુખની અંદર દર્શન કરાવ્યું હતું. તો મે બી એ વિરાટ સ્વરૂપ હતું. પછી અર્જુનજીએ જે જોયું એને વિરાટ અને એને વિશ્વરૂપ દર્શન આપણે કહીએ છીએ. એક પરમાત્માનું ચતુર્ભુજ સ્વરૂપ છે. ચતુર્ભુજ સ્વરૂપ છે એ ક્યાં છે બિરાજમાન હોય છે? ક્યાં હોય છે? દરેકના હૃદયમાં ક્ષીરસાગર. યસ. હા, આમ ક્ષીરોદક્ષાઈ વિષ્ણુ સ્વરૂપ જે છે આપણે ગોલોક ચાર્ટમાં જોઈ ગયા બધા અલગ અલગ ભગવાનના લોક છે. અને એમાં જે ભગવાનનું જે સ્વરૂપ છે એ કયું છે? ભગવાન ઓફિસમાં હોય ત્યારે ચતુર્ભુજ સ્વરૂપમાં હોય છે. અને એ ચતુર્ભુજ સ્વરૂપ એ જ સ્વરૂપ દરેકે દરેક મનુષ્યના, દરેક જીવના, બધાના હૃદયમાં પરમાત્મા તરીકે બિરાજમાન હોય છે. તો એ પરમાત્માનું સ્વરૂપ થઈ ગયું ચતુર્ભુજ, શંખ ચક્ર ગદા પદ્મ. અને એક ફાઇનલ સ્વરૂપ જે ભક્તોને સૌથી વધારે પ્રિય છે એ ભગવાનનું સ્વરૂપ છે. જે સ્વરૂપ ભગવાનનું વૈકુંઠ ધામમાં, ગોલોક ધામ, વૃંદાવનમાં જે હોય છે એ છે એમનું દ્વિભુજ શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપ. યસ. 15.1 શ્રી ભગવાન ઉવાચ ઊર્ધ્વમૂલમ અધ શાખમ અશ્વત્થમ પ્રાહુરવ્યયમ છંદાંસી યસ્ય પર્ણાની યસ્તમ વેદ સ વેદવિદ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા એમ કહેવાય છે કે એક શાશ્વત અશ્વત્થનું વૃક્ષ છે જેના મૂળ ઉપરની તરફ અને શાખાઓ નીચેની તરફ છે, તથા તેના પાંદડા જે છે એ વેદ મંત્રો છે. જે મનુષ્ય આ વૃક્ષને જાણે છે તે વેદો, જે આખું વેદો છે એનો સાર જે છે એ જાણે છે. તો આ કેવું, આવું કેવું વૃક્ષ છે? એવું કોઈ વૃક્ષ હોય કે જેના મૂળ ઉપર હોય ને શાખા નીચેની તરફ હોય? સ્ક્રીન ઉપર શું દેખાય છે તમને? પેલા તો એ કહેવાનું છે સ્લાઇડમાં વોટ ડુ યુ સી, અને એમાં શું શું લખેલું છે, કઈ કઈ વસ્તુ છે આઈડેન્ટિફાઈ કરેલી છે. 13મા અધ્યાયથી થોડુંક બધું ટેકનિકલ થઈ જાય છે, એટલે પેલું ફિલોસોફિકલ પાર્ટ ઓછો હોય છે, પણ ટેકનિકલ થોડું સમજવામાં થોડુંક હૃદયની બદલે મગજનો વધારે ઉપયોગ કરવો પડે. શું દેખાય છે સ્ક્રીન ઉપર? વેરી સિમ્પલ ક્વેશ્ચન. જે દેખાતું હોય કહેવાનું છે તમારે. બ્રહ્માજી છે, બ્રહ્માજી નીચે ઐરાવત હાથી ઇન્દ્ર ભગવાન, ઓકે. નીચે ગાયો, વાઘ, પશુ પક્ષીઓ, જંગલમાં રહેતા લોકો. બરાબર. પછી બ્રહ્માજીની ડાબી બાજુ સૂર્ય ભગવાન. ઓકે. બીજા બધા દેવતાઓ, દેવી. બરાબર છે. બીજું લખેલું કઈ દેખાય છે કે શબ્દો બધી જગ્યાએ લખેલા છે? હા. ઇકોનોમિકલ ડેવલપમેન્ટ, વૈદિક માનસ, રિલિજિયસિટી, સેન્સ. બરાબર. સેન્સ ઓબ્જેક્ટ્સ. પછી ઉપર વૈદિક હિમ્સ એટલે કે વૈદિક મંત્રો. જેટલું જેટલું ઉપરની તરફ આપણે જોઈએ ને તો બધું શું છે? લિબરેશન છે. લિબરેશન છે. હા. રિલિજિયસ.
પછી જેમ નીચે આવતા જઈએ છીએ એમ થોડું થોડું સેન્સ ઓબ્જેક્ટ્સ, ઇકોનોમિક ડેવલપમેન્ટ, પછી રાઈટ હેન્ડ સાઈડમાં તમે જુઓ ઇન્ફો સેક્સ. બરાબર. તો આ બધું શું છે? લેટ્સ સી. તમે ક્યારે આ રીતે ઊંધા લટક્યા છો? સાચે સાચું કહેજો, એવું નહીં. ક્યારેક તો લટક્યા હશો આવી રીતે ઊંધા. હા. નાનપણમાં હા કોણ કોણ લટક્યું છે? હાથ ઊંચો કરીને કહેવાનું, હેન્ડ રેસ. અરે આવું પૂછ્યો છો? હા, એ પાછું યુટ્યુબમાં રેકોર્ડિંગ ચાલુ છે. યસ, ઓકે. ચલો, ઘણા બધા આપણામાંના છે કે જે આવી રીતે લટકેલા છે, ઝાડની ડાળી ઉપર લટક્યા હોય, કે મેં બી કદાચ પેલું બગીચામાં જઈએ ને તો પેલું કસરત કરો બધા પેલા હોય આમ પેલા પોલ્સ હોય એની નીચે લટકેલા હોઈએ કે ક્યાંક. તો આમ ઊંધા જયારે આપણે ઊંધા લટકીએ તો શું દેખાય? બધું ઊંધું ઊંધું દેખાય. જે ઉપર હોય નીચે દેખાય, નીચે હોય ઉપર દેખાય, થાય ને એવું. તો આ જે વૃક્ષ જે છે, આપણે જોયું કે પેલા શ્લોકમાં એમ કીધું કે ભગવાને કે એક શાશ્વત અશ્વત્થનું વૃક્ષ છે જેના મૂળ ઉપરની તરફ છે અને શાખાઓ નીચેની તરફ છે. પણ એ એવું હાઉ ઇટ ઇઝ પોસિબલ? તો એક એવું વૃક્ષ છે કે જે તળાવના કિનારે હોય તો એનું પ્રતિબિંબ એમાં દેખાય. હવે આપણે જો ઊંધા લટકીને આમ જોઈએ તો કેવું દેખાય કે જે પ્રતિબિંબ હોય મિરર ઇમેજ હોય રિયલ દેખાય ને રિયલ હોય મિરર ઇમેજ દેખાય. બરાબર? એટલે વૃક્ષ ઊંધું દેખાય પણ વૃક્ષ ઊંધું હોય નહીં. તો આ સંસાર જે છે, આ જે ભૌતિક વિશ્વ જે છે, એ જે છે શું કહે છે? બહુ સરસ આનું તમે ભાવાર્થ વાંચો ને, જેમની પાસે ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ છે એ લોકો આનો ભાવાર્થ વાંચી શકે છે. તો ખૂબ સરસ ડિટેલમાં એમાં છે કે ભૌતિક જગતની જે બંધન છે ને એની સરખામણી અહીંયા અશ્વત્થ વૃક્ષ સાથે કરવામાં આવી છે. જે મનુષ્ય સકામ કર્મમાં પરવાયેલો છે તેને માટે આ વૃક્ષનો કોઈ અંત નથી. તે એક શાખાથી બીજી શાખામાં અને બીજીથી ત્રીજીમાં ભટકતો રહે છે. ભૌતિક જગતરૂપી વૃક્ષનો કોઈ અંત નથી અને આ વૃક્ષ પ્રતિ આસક્ત રહેનાર મનુષ્યની મુક્તિની કોઈ શક્યતા નથી. આત્મોન્નતિના સાધન એવા વેદ મંત્રો જે છે એ આ વૃક્ષના પાંદડા છે. અને આખું બહુ ડિટેલમાં બહુ સરસ લખેલું છે. આપણે અત્યારે થોડું એનું સમરાઇઝ કરી અને સમજવાની કોશિશ કરશું. પણ જે આ ભૌતિક વિશ્વ છે ને એની આબેહૂબ પ્રતિકૃતિ એટલે કે એની જે મિરર ઇમેજ જે છે એ શું છે? તો એ છે આધ્યાત્મિક વિશ્વ છે. તો આધ્યાત્મિક વિશ્વ છે એ આનાથી પાછું અલગ છે. બરાબર? ભૌતિક નિર્વિશેષવાદી લોકો જે છે એ આ બ્રહ્મને ભૌતિક જગતનું મૂળ માને છે અને સાંખ્ય દર્શન જે છે એના પ્રમાણે આ મૂળમાંથી પ્રકૃતિ, પુરુષ, 3 ગુણો, પંચમહાભૂતો, 10 ઇન્દ્રિયો અને મન વગેરે નીકળે છે. બરાબર? તો બહુ સમજવા જેવું છે આ વસ્તુ કે આપણે ભૌતિક વિશ્વ અને આધ્યાત્મિક વિશ્વ એના વચ્ચેનો જે ડિફરન્સ છે ને એ આખો એક મિરર ઇમેજ જેવો છે. કન્ફ્યુઝન થતું હોય તો વાંધો નહીં, જસ્ટ હોલ્ડ યોર હોર્सेस. થોડી વારમાં આપણે બીજી એક સ્લાઇડમાં એનો વધારે ડિટેલમાં આપણે એનો અર્થ સમજવાની કોશિશ કરશું. બીજી એક એનાલોજી છે એનાથી આપણે સમજવાની કોશિશ કરીએ. ભૌતિક જગત છે, આ દુનિયા જે આ ભૌતિક જગત જે છે એ એક આ બ્રિજ સમાન છે, પુલ સમાન. જો તમે સ્ક્રીનમાં જુઓ શું દેખાય છે આમાં તમને? હરે કૃષ્ણ, દેખાતું હોય તો કેજો. ઝાડવા ઉપર એક ઘર છે અને ત્યાંથી બીજી પાર જવા માટે એક વચ્ચે બ્રિજ છે, એ જ છે, બીજો કે રસ્તો નથી. એક ટેકરી પરથી બીજી ટેકરી પર જવા માટે બ્રિજ છે અને એક ટેકરી પર ઘર છે. ઓકે, બરાબર છે. હા, મે બી સમથિંગ પેલા આઈલેન્ડ હોય ને, આઈલેન્ડ એટલે પેલા પાણીની અંદર નહીં, કદાચ આ પહાડ ઉપર છે, પણ બે અલગ અલગ છે, બે ટેકરી છે, મે બી બે અલગ અલગ છે. અને એક સાઈડ છે આપણું ઘર છે. આપણું બધાનું ઘર એટલે હરે કૃષ્ણ, આપણું બધાનું ઘર કયું છે? ગોલોક વૃંદાવન. બધામમ પરમમ નમઃ. ભગવાન કહે છે 8મા અધ્યાયમાં 21મા શ્લોકમાં કહ્યું હતું કે એ મારું ધામ છે. આજે પણ ફરીથી આપણને કહેશે તો આપણા બધાનું ઘર છે ને વૃંદાવન ધામ છે. વૃંદાવન એટલે ભૌતિક વિશ્વમાં પણ એક વૃંદાવન ધામ છે, પણ આ જે છે ભગવાનનું ગોલોક. પણ આ વૃંદાવન પણ એવું છે. અમે પ્રભુ એકવાર યાત્રા લઈ ગયા હતા, આઈ થિંક લાસ્ટ માર્ચમાં 2022માં 2022. 4-5 દિવસની યાત્રા હતી. ત્યાં રોકાણા બધા 4 દિવસ 5 દિવસ. જનરલી એવું થાય કે આપણે ક્યાંક બહાર જઈએ ને, ક્યાંક ફરવા જઈએ ને તો મજા આવે, પણ પેલું કે ને ધરતીનો છેડો ઘર. હા, એટલે 2 દિવસ 4 દિવસ 5 દિવસ મજા આવે, અઠવાડિયું મજા આવે, પણ પછી તો સીધું ઘર દેખાય હે ને. પણ વૃંદાવન ધામમાં જઈએ ને તો એવું નતું લાગતું. વૃંદાવનમાં ગયા ને અમે બધા, બહુ સરસ રોકાણા, પણ પછી એમ એવું નતું કે ઘર યાદ નતું આવતું. તો પ્રભુને પૂછ્યું ઘર કેમ યાદ નથી આવતું? પ્રભુ કે આજ આપણું ઘર છે. અલ્ટિમેટ આપણું જે બધાનું ઘર છે એક શું છે? ગોલોકધામ વૃંદાવન. તો આ આપણું ઘર છે અને આ ભૌતિક વિશ્વ જે છે ને એ આ પુલ સમાન છે. હવે આ પુલ કેવો છે? કેવો ડેન્જરસ પુલ છે, નથી? બે જે એક તો પેલા તો બે જે લોકેશન છે એની વચ્ચે આપણે એવું માની લઈએ કે આમ બહુ મોટી ખાઈ છે
અને દેખાય છે કે બહુ આમ નીચે છે. અને પુલ હોય તો કંઈક પકડવા માટે કંઈક હોય, કાંઈની સ્ટેબિલિટી હોય, કદાચ કોન્ક્રીટ નો બ્રિજ હોય, સ્ટીલ નો હોય, લોખંડ નો હોય, કંઈક તો સેફટી હોય. આ તો સાવ લાકડાનો ને જો ને આમ જોઈને લાકડું કેવું લાગે છે આમ થોડુંક આમ વજન આવી જાય ને કદાચ એકાદો મારા જેવો તો વાંધો ના આવે, પણ મારા જેવા બે જ ભેગા થઈ જાય તો કદાચ મે બી ધડુમ કરતા નીચે પડી જાય. તો આ ભૌતિક વિશ્વ છે ને આવું છે, આ પુલ જેવું છે. અને સામે આપણું ગોલોકધામ, આપણું અલ્ટિમેટ જે હોમ છે. હવે પ્રોબ્લેમ એ છે કે આપણે જે છે ને આ પુલ છે ને એને આપણું પરમેનન્ટ હાઉસ માની. પણ તમે વિચારો એ પુલ ઉપર પરમેનન્ટલી રહી શકાય? 2 મિનિટ 5 મિનિટ પણ આપણે આમ રહીને તો આપણો જીવ આમ પેલું કહેવાય ને અધરો હોય, સતત શ્વાસ આપણો અધરો હોય કે હમણાં ક્યાંક આમ પડી ન જાય. અને હકીકતમાં દુનિયા જે છે, આ જીવન જે આપણને મળ્યું છે કેવું છે, હંમેશા અધર જ શ્વાસ હોય આપણે. ઓલવેઝ વી આર ઇન સ્ટ્રેસ. કંઈક ને કંઈક ટેન્શન ચાલુ છે. જોબનું ટેન્શન હોય, બિઝનેસનું ટેન્શન હોય, ઘરનું ફેમિલીનું ટેન્શન, પરિવારનું, હેલ્થ રિલેટેડ કંઈક પ્રોબ્લેમ હોય. બધું ક્લિયર આમ થતું હોય ને બધું આમ સારું લાગતું હોય તો મે બી કોઈ નેચરલ કેલામિટીઝ આવી જાય, વાવાઝોડું આવી જાય કે ભૂકંપ આવે, વરસાદ આવે, એ બધું શાંત પડે તો ક્યાંકથી ઓચિંતાનો કોરોના આવી જાય. બધું બરાબર ચાલતું હોય તો હેલ્થનો કોઈ પ્રોબ્લેમ થઈ જાય. હેલ્થ સારી હોય તો પૈસાને લઈને કંઈક ઇસ્યુ થઈ જાય. પૈસા પણ બરાબર ચાલતા હોય તો ઘરમાં, ફેમિલીમાં, બે રિલેશનશિપમાં કોઈ પ્રોબ્લેમ ઇસ્યુ થઈ જાય. તો આ જે પુલ છે ને એ કેવું છે, આપણી દુનિયા છે. અને આ સતત whenever we are on this bridge, આપણો શ્વાસ હંમેશા અધર જ રહેશે. અને જ્યાં સુધી આપણને આ રિયલાઇઝ ન થાય, આપણને આ પુલ ઉપર મજા આવે, આપણે પુલ ઉપર જ ઘર બનાવી લઈએ અને આ પુલ નથી, આ તો મારું ઘર છે, હું અહીંયા જ રહીશ, તો શું થાય? જેવું અત્યારે થાય છે કે આપણે હંમેશા અધર શ્વાસે જ રહેવું પડે. વી આર ઓલવેઝ અંડર સ્ટ્રેસ. આ જે વૃક્ષ છે એની શાખાઓ ઉપર તથા નીચે પ્રસરેલી છે અને પ્રકૃતિના 3 ગુણો દ્વારા પોષણ પામે છે. તેની ડાળખીઓ જે છે એ શું છે? ઇન્દ્રિયોના વિષય છે. અને આ વૃક્ષના મૂળ નીચે પણ જાય છે અને તે માનવ સમાજના સકામ કર્મોથી બંધાયેલા છે. તમે જો ઉપર બધું શું છે? લિબરેશન છે, મુક્તિ છે, વેદ મંત્ર છે, એવું બધું છે. પછી તમે જેમ જેમ તમે નીચે જાઓ ને તો સેન્સ ગ્રેટિફિકેશન, ગ્રીડ, ઇકોનોમિક ડેવલપમેન્ટ, આ લઈ લઉં, પેલું કમાઈ લઉં, અને બધી જે નીચ યોની જે બધી છે, તમે જો પશુ યોની છે, બધી નીચે છે, દેખાય છે તમને? જેમ જેમ નીચે તમે જાતો જાઓ તો બધા અલગ અલગ પશુ યોની છે. ઉપર ઉપર તમે જાઓ, વચ્ચે છે તો આપણું જે મનુષ્ય લોક જેવું છે. વધારે હાયર તમે જેમ જાઓ એમ બધા ઉચ્ચ લોક દેખાય છે, દેવલોક, બ્રહ્મલોક બધા. તો આ જે વૃક્ષ છે એના જેવું છે. અને એ પ્રકૃતિના 3 ગુણો દ્વારા પોષણ પામે. પ્રકૃતિના કયા 3 ગુણો છે? ગઈકાલે સ્ટડી કરી ગયા આપણે. સત્વ, રજસ, તમ. સત્વ, રજસ અને તમસ. સત્વ ગુણમાં જે હોય મનુષ્ય, એનું શું થાય છે? એનો જન્મ નેક્સ્ટ પહેલી લાઈફમાં ક્યાં થાય છે? જે સત્વ ગુણમાં મુક્તિ પામે છે? ઉચ્ચ લોકોમાં. ઉચ્ચ લોકોમાં. મે બી દેવલોક, બ્રહ્મલોક, જે કોઈ પણ ઉપરના જે છે એ લોક. જે રજોગુણમાં અંત જેનો થાય છે એ ક્યાં જાય છે? એની ગતિ શું છે? પૃથ્વી ઉપર ફરી મનુષ્ય યોનિમાં આવી લોકમાં જન્મ લેવો પડે છે. અને જે રજોગુણમાંથી તમોગુણમાં જે શ્વાસ છોડે છે, તમોગુણમાં જેનો અંત થાય છે એ અસુર નરકમાં જાય, અથવા તો અસુર લોકમાં જાય, અથવા તો પશુ યોનિમાં જાય. એની દુર્ગતિ થાય છે, નીચેની તરફ. આ વૃક્ષ જે છે એના વાસ્તવિક સ્વરૂપની અનુભૂતિ આ જગતમાં કરી શકાતી નથી. કોઈ પણ એ સમજી નથી શકતું કે આનો આદિ ક્યાં છે અને અંત ક્યાં છે અને આધાર ક્યાં છે. પરંતુ મનુષ્યએ આ સુદૃઢ મૂળવાળા વૃક્ષને વિરક્તિના શસ્ત્ર વડે નિશ્ચયપૂર્વક કાપી નાખવું જોઈએ. ત્યાર પછી તેણે એવા સ્થાનની શોધ કરવી જોઈએ કે જ્યાં ગયા પછી પાછા આવવાનું રહે નહીં. અને ત્યાં તેણે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું શરણ લેવું જોઈએ કે જેમનાથી અનાદિકાળથી દરેક વસ્તુનો આરંભ થાય છે તેમજ વિસ્તાર પણ થાય છે. હવે જ્યાં સુધી આપણે ભૌતિક વિશ્વમાં છીએ ને ત્યાં સુધી આપણે વૃક્ષના સ્વરૂપને નથી સમજી શકતા, પણ આપણે એને કાપી નાખવું જોઈએ. શેના વડે? તો કે વિરક્તિ. વિરક્તિ એટલે વિરક્તિ કોને કહેવાય? આસક્તિ ન હોય એટલે વિરક્તિ, હે ને? એટલે કોઈ વસ્તુમાં આપણે આસક્તિ ન રાખીએ, એનાથી આપણે ડિટેચ થઈ જાય. ડિટેચમેન્ટ પ્રોપર વર્ડ ઇઝ મે બી ઇંગ્લિશમાં જે છે ડિટેચમેન્ટ. આપણે પ્રત્યાહાર, અષ્ટાંગ યોગના જે 8 આપણે પેલા સ્ટેપ જોયા હતા, યમ, નિયમ, આસન, પ્રાણાયામ, એમાં 5મું સ્ટેપ જે આવે છે પ્રત્યાહાર. પ્રત્યાહાર એટલે કે ડિટેચમેન્ટ. એ ડિટેચમેન્ટમાં આપણે આવી જઈએ અને એનાથી આપણે આ વૃક્ષને કાપી નાખવું જોઈએ. અને ત્યાર પછી ક્યાં જવાનું છે? એવી જગ્યાએ કે જ્યાં ગયા પછી પાછા આવવાનું રહેતું નથી. ક્યાંથી પાછા નથી આવવાનું રહેતું એ પણ આપણે આગળ જોશું.
હવે આધ્યાત્મિક વિશ્વ અને ભૌતિક વિશ્વ આની વચ્ચેનો ડિફરન્સ કહેવાનો છે. ચલો સ્ક્રીન ઉપર આપણે જઈએ એની પહેલા તમે નોર્મલી તમે જે સમજ્યા છો એના આધારે મને કહો, અકોર્ડિંગ ટુ યુ વોટ ઇઝ ધ ડિફરન્સ? તમારા મત પ્રમાણે ભૌતિક વિશ્વ જેમાં આપણે અત્યારે બધા રહીએ છીએ અને આધ્યાત્મિક વિશ્વ, આ બેની વચ્ચે શું ફરક છે? મોટો મોટો શું ફરક છે? ચલો હેન્ડ રેઝ કરજો. જેને આવડતું હોય હેન્ડ રેઝ કરજો. શું ડિફરન્સ છે ભૌતિક વિશ્વ? યસ ધ્રુતિજી. ભૌતિક જગતમાં જન્મ મરણ હોય છે, જ્યારે આધ્યાત્મિક જગતમાં ત્યાં એકલું જન્મ મરણ નાશવંત હોય છે, એટલે કે ત્યાં આગળ જન્મ મરણ થતું નથી. ત્યાં બધા કાયમી અમર જેવું જ હોય છે. અને ત્યાં સુરભી ગાયો હોય છે, બધું બહુ છે. હા, ત્યાં બધું બહુ સરસ હોય છે. બધું જ એકદમ આનંદ જ હોય છે આધ્યાત્મિક જીવનમાં. જયારે ભૌતિક જગતમાં બધું દુઃખાલય જેવું છે, કે ત્યાં બધા દુઃખ જ છે એકલા. ઓકે, વેરી નાઇસ, થેન્ક યુ માતાજી. શૈલેષ ભટ્ટજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુ. યસ. અહીંયા જન્મ મૃત્યુ જરા વ્યાધિ છે અને ઇન્દ્રિયોમાં લિમિટેશન્સ છે. ત્યાં આગળ જન્મ મૃત્યુ જરા વ્યાધિ નથી અને ઇન્દ્રિયો બી પૂર્ણ છે દરેક વસ્તુની, અને સંપૂર્ણ સચ્ચિત અને આનંદ છે ત્યાં આગળ. ઓકે, વેરી નાઇસ, ખૂબ સરસ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ, બીજું કોઈ? યસ જિજ્ઞાસાજી. હરે કૃષ્ણ પ્રભુજી. ભૌતિક વિશ્વમાં આપણે ભૌતિક વસ્તુઓથી ચીજ વસ્તુઓથી પ્રભાવિત હોય છે, જ્યારે આધ્યાત્મિક વિશ્વમાં તે બધી વસ્તુઓથી પરે હોય છે. ઓકે, બરાબર છે. રોશનીજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હા, ભૌતિક આધ્યાત્મિક જગતમાં આપણને જે શરીર પ્રાપ્ત થાય છે એ ભગવાન જેવું દિવ્ય શરીર પ્રાપ્ત થાય છે, જ્યારે ભૌતિક જગતમાં ભૌતિક શરીર હોય છે, જેમાં બધા દુઃખો હોય છે. ઓકે, નાઇસ, ખૂબ સરસ. બીજું કોઈ હજી કોઈને એડ કરવું છે કઈ? હરે કૃષ્ણ પ્રભુ. યસ, હરે કૃષ્ણ. આધ્યાત્મિક જગતમાં પ્રકૃતિના જે 3 ગુણો છે એનું એક્ઝિસ્ટન્સ અથવા તો માયા દેવી જે આપણને નચવે છે એ પોસિબલ નથી, જ્યારે ભૌતિક જગતમાં એ છે, એક્ઝિસ્ટન્સ છે એનું. ખૂબ સરસ. 3 ગુણોથી અતીત, ગુણાતીત છે. શુદ્ધ સત્વગુણ, સત્વગુણ, રજોગુણ અને તમોગુણ, એનાથી ઉપર પર એક ગુણ છે જે ગુણાતીત અવસ્થા છે, જેને શુદ્ધ સત્વગુણ પણ કહેવાય છે. ખૂબ સરસ. યસ આરતીજી. આરતી નેગાંધી. હરે કૃષ્ણ પ્રભુજી. ભૌતિક જગતમાં પ્રકાશ માટે સૂર્ય ગ્રહની જરૂર પડે છે, જ્યારે આધ્યાત્મિક જગત સ્વયં પ્રકાશિત છે. સેલ્ફ ઇલ્યુમિનેટેડ છે. આપણે ત્યાં તો લાઇટ જોઈએ, સૂર્ય જોઈએ, ચંદ્ર જોઈએ, પ્રકાશ જોઈએ, વીજળી જોઈએ. એ જતું રહે તો બેકઅપમાં પાછું જનરેટર રાખવું પડે. ત્યાં 24/7 અનઇન્ટરપ્રેટ પાવર સપ્લાય છે. આપણે પેલું નવું ઘર લેતા હોઈએ ને તો પેલી એને પેમ્ફલેટ કે કઈ હોય ને, પેલી નવી કોઈ સ્કીમ હોય અથવા તો નવા પેલા એમાં લખેલું હોય કે અમારે ત્યાં 24/7 અનઇન્ટરપ્રેટ પાવર સપ્લાય મળે છે. ભગવાને પણ કહી દીધું છે, ગોલોકધામમાં 24/7 અનઇન્ટરપ્રેટ પાવર સપ્લાય છે, બેકઅપ છે. યસ પરેશ શાહ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ભૌતિક જગત આધ્યાત્મિક જગત એ કાયમી છે. કાયમી છે. અને ભૌતિક જગત એ ક્ષણિક છે. ક્ષણિક છે, કામ ચલાવું છે. યસ, ઓકે, નાઇસ, ખૂબ સરસ. બધાના સારા. હવે એવું લાગે છે કે આપણે ખરેખર 15મા અધ્યાય સુધી પહોંચી ગયા છીએ. હા, બધાનું આપણું અન્ડરસ્ટેન્ડિંગ લેવલ છે ખૂબ સરસ ડેવલપ થઈ રહ્યું છે. તો હા, તમે બધાએ જે કહ્યું એ જ છે, બધું કાયમી છે, વાસ્તવિક છે. હા, એ વાસ્તવિક અને અસ્થાયી. હા, દુઃખાલયમ અશાશ્વતમ જે આપણે કહેતા હોઈએ છીએ. જન્મ મૃત્યુ જરા વ્યાધિ છે, ત્યાં 4 વાસ્તવિક સમસ્યાઓ જે છે એ છે. અહીંયા 4 વાસ્તવિક સમસ્યાઓ ગેરહાજર છે. અહીં આધ્યાત્મિક વિશ્વમાં કોઈ ઉદાસી નથી. ભૌતિક જગતમાં માત્ર ઉદાસી છે. ઉદાસી ના, મારે તો કોઈ ઉદાસી નથી, હું તો ખુશ છું એકદમ. જોઈએ આપણે આગળ. સાચા સંબંધો, કામચલાઉ સંબંધો. સાચું સુખ, કામચલાઉ સુખ. સાચો પ્રેમ, વાસના. આ બધું આપણે જોઈએ તો આ જે સંબંધ છે, આપણે એમ થાય કે યાર મારા તો સંબંધ છે બધા બહુ સાચા છે. આપણા જે રિલેશન હોય કેવા હોય? બધા ટેમ્પરરી હોય ભૌતિક જગત.
ના એવું નથી, અમારે તો એકદમ અમારો પરિવાર તો પેલું કહેવાય ને હમ સાથ સાથે, બધાની એક સાથે જોઈએ અમે. અમારામાં તો બધાનો બહુ પ્રેમ છે ભાઈઓમાં. પણ આ બધું ટેમ્પરરી છે. આપણે જો આપણા લાઈફમાં મોટા ભાગના પ્રોબ્લેમ પણ છે ને સંબંધના રિલેશનશિપના કારણે જ આવતા હોય છે. કેવા સંબંધ હોય ખબર છે? ઇવન માતા પિતા અને બાળકો એટલે સૌથી એનાથી તો વધારે કોઈ શ્રેષ્ઠ સંબંધ હોય જ ન શકે ને. બાળકો અને માતા પિતા એમના વચ્ચેનું જે બોન્ડિંગ હોય. પણ આપણે જોઈએ છીએ કેટલા બધા પ્રોબ્લેમ. જે બાળકને આજે મોટું કર્યું હોય, કેટલા વર્ષ સાવ નાનકડું હોય, એને કેટલી બધી મહેનતથી ને સ્ટ્રગલ કરી અને કેટલા બધા દુઃખો સહન કરીને મોટું કર્યું હોય. મોટું થાય એટલે શું કે તમને કઈ ખબર નથી પડતી, આવું ન હોય. અને મે બી હવે તો કેવું થઈ ગયું છે, કળિયુગ છે, કળિયુગના બધા લક્ષણો છે. there are hardly any joint families. જોઈન્ટ ફેમિલીનો જે કન્સેપ્ટ છે ધીમે ધીમે એવોપરેટ થતો જાય છે. બધા ન્યુક્લિયર ફેમિલી, બધા છૂટા છૂટા થઈ ગયા. કોઈ પેરેન્ટ સાથે ફેમિલી સાથે રહેતું જ નથી, અથવા તો રહે છે તો પણ એની જે નંબર ઓફ જે છે ફેમિલીઝ એ ઓછા થતા જાય છે. કેમ તો કે આ બધા ટેમ્પરરી સંબંધ છે, પરમનન્ટ સંબંધ નથી. અને ઘણા બધા લોકોને જે પ્રોબ્લેમ પણ આવતા હોય છે ને લાઈફમાં, એ બધા આના કારણે આવતા હોય. આપણે એક્સેપ્ટ કરવા જ તૈયાર નથી કે આ ટેમ્પરરી છે. આપણું જે મન છે, પેલું ભરત મહારાજ છે કેવું પોતાનું ફેમિલી ને બધું છોડીને આવી ગયા, તો છેલ્લે એનું મન પેલામાં એક હરણમાં લાગી ગયું, એની સાથે એટેચમેન્ટ થઈ ગયું. આપણે તો અહીં હરણ નહીં પણ પોતાના જ બાળકો સાથે, આપણા પરિવાર સાથે, મારું બાળક, મારા પિતા, મારી પત્ની, મારો ભાઈ, મારો બેન, આ બધું આપણું એટેચમેન્ટ હોય. અને એ એટેચમેન્ટ જ્યારે ધીરે ધીરે વિથ ટાઈમ આપણે જોઈએ કે એવોપરેટ થતું જાય, એટલું બધું સ્ટ્રોંગ ન રહે, ઘરમાં પ્રોબ્લેમ થાય. આપણે એમ થાય આવું થાય, આવું બધું તો આપણે પિક્ચરમાં જોયું એમાં થશે, મારી સાથે તો આવું નહીં થાય, અમારો ફેમિલી તો એકદમ સ્ટ્રોંગ છે. પણ ધીમે ધીમે આપણે જોઈએ કે જે કંઈ પણ લાઈફમાં પ્રોબ્લેમ આવતા હોય રિલેશનશિપના કારણે આવે, તો એ જે સંબંધ છે બધા કેવા છે? સાચા સંબંધ નથી, કામ ચલાઉ સંબંધ છે. ઓલ્ડ એજ સાથે જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ જેમ છે, એવી જ રીતે સંબંધો જે છે ને એ પણ, એમાં પણ જરા આવતી જાય, એ પણ જીર્ણ થતા જાય. તો આ ભૌતિક જગત છે. જ્યારે આધ્યાત્મિક વિશ્વ જે છે એના જે સંબંધ છે એ કેવા છે? એ પરમનન્ટ સંબંધ છે, સાચા સંબંધ છે. જન્મ, મૃત્યુ, જરા અને વ્યાધિ, આ ચાર મેઇન જીવનના પ્રશ્ન છે. જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ, દુઃખ, દોષાનું દર્શન. કોઈ આમાંથી બચી શકતું નથી. જો આખી જે પ્રોસેસ છે, પેલા એક નાનું બાળક હોય, એ જન્મ લે, મે બી ટોડલર હોય, પછી થોડું મોટું થાય, પછી સ્ટડી કરતું થાય, પછી થોડું વધારે એનાથી મોટું થાય, પછી જોબ કરે, સ્ટડી કરે, પછી જોબ, બિઝનેસ કમાતું થાય, પછી મેરેજ થાય, પછી એને ત્યાં પણ બાળક આવે, એ ભણતું થાય, પછી પેલો જે છે વૃદ્ધ થઈ જાય, પછી છેલ્લે હોસ્પિટલમાં હોય, અને પછી મૃત્યુ પામે, અને પછી અલોપ થઈ જાય. તો આ આખી સાયકલ છે. આ સાયકલ માંથી કોઈ બચી શકે એમ નથી. એવરીબડી હેઝ ટુ ગો થ્રુ ધીસ પ્રોસેસ. જન્મ, મૃત્યુ, જરા અને વ્યાધિ. જન્મ એટલે બર્થ આપણા હાથમાં નથી, મૃત્યુ આપણા હાથમાં નથી, જરા એટલે કે ઓલ્ડ એજ, તો એ પણ જે છે, જે જન્મ્યું છે એનું મૃત્યુ નક્કી છે, જે નાનું છે એ મોટું થવાનું છે, મોટું છે વૃદ્ધ થવાનું છે, વૃદ્ધ થવાનું છે એ પણ જીર્ણ થવાનું છે. અને વ્યાધિ એટલે કે રોગ, એનાથી પણ. સાચું સંગઠન શું છે, સાચો સંબંધ શું છે? તો જે દિવ્ય સંબંધ છે, આધ્યાત્મિક સંબંધ છે, એ સાચો સંબંધ છે. મેરે તો ગિરધર ગોપાલ, દૂસરો ન કોઈ. કોણે કહ્યું તો આવું? મીરાબાઈ. હા, એના ભૌતિક વિશ્વના સંબંધ હતા. હરે કૃષ્ણ પ્રભુજી. યસ પ્રભુ, હરે કૃષ્ણ. અવાજ બહુ છે પણ એક કહું કે આવી ગયું છે કે નહીં મને ખબર નથી. પરમધામ ને ચિંતામણી ધામ કહ્યું છે. હાજી. અને આપણું જે વિશ્વ છે એને દુઃખાલય કીધું છે. દુઃખાલય કીધું. પરમધામમાં એટલે આધ્યાત્મિક વિશ્વમાં કલ્પતરુના વૃક્ષો છે. બરાબર છે. જ્યાં બધી ઈચ્છા પૂરી થાય છે. હરે કૃષ્ણ. અહીંયા જરાક અવાજ બહુ. હરે કૃષ્ણ. યસ, થેન્ક યુ પ્રભુ. હા, બહુ સરસ. બ્રહ્મ સંહિતામાં જ આવે છે ચિંતામણી એટલે તેના પથ્થરો જે બધા છે કેવા છે? ચિંતામણી, કે જેને જોવાથી જ આપણું બધું જે છે, આપણા ઈચ્છાઓ છે બધી પૂરી થઈ જાય. પછી કલ્પ વૃક્ષો ત્યાં છે. ચિંતામણી પ્રખર સદ્મ સુકલ્પ વૃક્ષ લક્ષાવર્તે સુરભીર. સુરભી ગાયો કેવી છે? તો કે સુરભી ગાય છે. અભિપાલયંતમ લક્ષ્મી સહસ્ત્ર શત સંભરમ સેવ્યમાનમ. લક્ષ્મી કેવી? તો કે સહસ્ત્ર અને શત. સહસ્ત્ર એટલે 1000, શત એટલે 100, તો 100,000 એટલે કે લાખ. લાખો લક્ષ્મીજી શું કરે છે? એમની સેવા કરે છે.
એવા ગોવિંદમ આદિ પુરુષમ તમ હમ ભજામી. આવું ભગવાનનું ધામ છે. અને એ ધામમાં જે સંબંધ છે, કેવા સંબંધ છે? આ આધ્યાત્મિક સંબંધ છે. મીરાબાઈનો સંબંધ આપણે જોયો કે પોતાના રિયલ લાઈફના બધા જે રિલેશન હતા એ તોડી છોડી અને એ ભગવાનની શરણે જાય છે. સ્ક્રીન ઉપર તમે જોઈ રહ્યા છો સરસ મજાનો રાધા રાણીજી અને કૃષ્ણ ભગવાન છે, સાથે ગાય છે. એ પણ જો કેવી તમે ડિવોટીસે જે ઇસ્કોનના ડિવોટીસે જે ચિત્ર બધા બનાવ્યા છે ને એટલા બારીક છે. ગાય એટલે એમની ખાલી ઉભવા ખાતર ઊભી છે. તમે જો ગાયનું ખાલી તમે એની આંખોમાં જો ને તો તમને દેખાય કે ગાય ખાલી આમ ગાયની જેમ નથી ઊભી, એનામાં પણ એક એટલી બધી ચેતના છે. એ પણ ભગવાનની આમ બને એટલા ક્લોઝ છે અને ધ્યાનપૂર્વક જોયે છે. પાછળ તમે જો તો બધા પક્ષીઓ પણ છે, નીચે હંસ દેખાય છે તમને. તો એ ચિંતામણી જે છે, આખું ચિંતામણી, કલ્પરૂપ, સુરભી, આ બધું આપણા માટે તો બિયોન્ડ ધ ઇમેજિનેશન. આપણે એમ થાય આવું બધું કઈ હોય પણ ખરું, કેમ કે આપણે આવું કઈ જોયું જ નથી. અને સાચું સંગઠન જે છે કેવું છે? ભગવાન સાથેનું અને ભગવાનના ભક્તો સાથેનું. ભગવાન સાથે તો આપણે હજી નથી પહોંચ્યા, મે બી ધીમે ધીમે સ્લોલી ગ્રેજ્યુઅલી આપણે પહોંચી શકીએ, પણ જે ભગવાનના ભક્તો છે એનું એસોસિએશન પણ એટલું ઇમ્પોર્ટન્ટ છે. ભક્તોનું એસોસિએશન એટલે આપણું જે ઇસ્કોન મેંગલુરુ છે એનું આખું કોંગ્રેગેશન છે. પ્રભુ કહેતા હોય છે કે આપણું લગભગ 10,000 ડિવોટીઝનું આમ તો ઓનલાઈન પેલું છે, કેમ કે લાખો લોકો તો કોર્સ કરી ગયા છે. એમાંથી ઘણા બધા હજી ટચમાં છે અને એમાંથી યાત્રા ને બધું હોય તો રફલી 500 થી 1000 લોકો છે. દે આર ઓલવેઝ મતલબ ઇન્ટરેસ્ટેડ. જગન્નાથપુરીની યાત્રા હતી તો દેર વર મોર દેન 300-400 પીપલ. વૃંદાવન ધામમાં 600 લોકો હતા. આ બધા જે ભક્તો છે એનું સાથેનું એસોસિએશન. અને જરૂરી નથી કે ફિઝિકલ હોય, ઇવન વર્ચ્યુઅલ. આપણે બધા પણ જુઓ ને, ક્યાં ક્યાં બેઠા છે, બધા અલગ અલગ જગ્યાએ, બટ સમહાઉ વી આર કનેક્ટેડ વિથ ઇસ્કોન મેંગલુરુ. આજે બધા અલગ અલગ જગ્યાએથી આપણે બેઠા છીએ, અલગ અલગ સિટીમાંથી, અલગ અલગ સ્ટેટ્સમાંથી, ઇવન અલગ અલગ કન્ટ્રીઝમાંથી. તો આ ભક્તોનું જે એસોસિએશન છે ને બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. એવું ભક્તિ વૃક્ષમાં આપણે કહેતા હોઈએ છીએ કે ભક્તિના માર્ગ ઉપર આગળ વધવું હોય ને તો એની એબીસીડી છે. કઈ છે એબીસીડી? કોઈને યાદ છે? મે બી આરતી ને ગાંધીજી. એસોસિએશન. હા, એસોસિએશન. એ ફોર એસોસિએશન એટલે ભક્તોનો સંઘ. પછી બી બુક રીડિંગ. બી ફોર બુક રીડિંગ. હા, આપણે ભક્તિ વૃક્ષમાં શું કરીએ? કૃષ્ણ બુકનું રીડિંગ કરીએ, ભગવદ ગીતાનું રીડિંગ કરીએ. સી ફોર chanting. chanting. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. અને ડી ફોર ડિવોશનલ સર્વિસ. અને સાથે સાથે ડાયટ. હા, આપણે ભગવાનને ધરાવેલો ભોગ છે એ ખોરાક રૂપે, પ્રસાદ રૂપે લઈએ, એટલે એ આવી ગયું ડાયટમાં. અને સાથે સાથે ડિવોશનલ સર્વિસીસ આપણે કરીએ. અને ઇવન ડી ફોર ડાન્સ પણ થાય, કીર્તન પણ આપણે કરતા બધા. હરે કૃષ્ણ હરે. તમે બધા જોયા હશે આપણી બધી યાત્રાના તમે વિડીયોઝ ને રીલ્સ ને બધા બને ને જુઓ ને, એવા બધા કૂદકા મારતા હોય ને, 3-3, 4-4 ફૂટ ઊંચા થઈ થઈને હરે કૃષ્ણ ડાન્સ કરતા હોય. તો આ જે છે ને એ સાચો આનંદ છે. આ જે સંબંધ જે છે એ સાચો સંબંધ છે. આપણે જોઈએ કે ગોલોકધામમાં ભગવાન જે છે એમના બધા પાર્ષદો સાથે, એમના મિત્રો સાથે, ગોપાલો સાથે જલસા કરતા હોય છે. ડેઈલી પિકનિકમાં જતા રહે. અને ત્યાં જે ભગવાન, જો બધા તમે સેકન્ડ પિક્ચરમાં જો તો ગાય છે કેવી ધ્યાનથી ભગવાનની પાસે છે, એક હરણું છે, એક મોર છે, એ પણ આખી આમ ડોક ઊંચી કરીને જોવે છે કે ભાઈ મને પણ કંઈક કહો, હું પણ છું. બધા હંસલા છે નીચે, બધા એની પણ તમે જો બધાની ડોક છે ટુવર્ડ્સ ભગવાન. ઉપર પણ પેલા કંઈક ટીંગાઈ રહ્યા છે અમુક પક્ષીઓ, એ પણ બધા એકદમ. તો આવું જે ભગવાનનું જે ધામ છે એટલું સરસ છે. હિંચકા ઉપર જો કેવા બધા ઝૂલે છે બધા. બલરામજી છે, કૃષ્ણજી છે, પછી પેલા મધુ મંગલ ને એમના બધા જે ગોપાલ મિત્રો છે. તો આ ભગવાનનું પરમધામ છે. અને ત્યાંના સંબંધ છે, રિલેશન છે, કેવા છે? સાચા છે. અને એમનો જે છે આનંદ છે એ પણ કેવો છે? દિવ્ય આનંદ છે. તો આ બધી જ ભગવાનની લીલાઓ છે, બધી એમના મિત્રો સાથેની. ઘણી બધી સ્ટોરીઝમાં આપણે જોઈ ગયા છીએ. બ્રહ્માજી વાળી સ્ટોરીઝ આપણે જોઈ હતી. તો યસ, આ જે ભગવાનનું છે પરમધામ છે. અને હા, આરતી માતાજી કહ્યું હતું ને, એ આવ્યું ન. એ કેવું છે તો કે ન તદ દાસયતે સૂર્યો ન શશાંકો ન પાવક યદ્દત્વા ન નિવર્તન્તે તદ્ધામમ પરમમ મમ. કેવું છે તો મારું જે ધામ છે પરમધામ, એ ન તો સૂર્ય કે ચંદ્ર દ્વારા પ્રકાશિત થાય છે અને ન તો અગ્નિ કે વીજળી દ્વારા. જે મનુષ્યો ત્યાં પહોંચી જાય છે તેઓ આ ભૌતિક જગતમાં ફરી કદી પાછા આવતા નથી. બીજો કયો શ્લોક હતો? કોઈને યાદ છે? જેમાં પણ આવું જ આવે છે છેલ્લી લીટીમાં, તદ્ધામ પરમમ મમ. એનીબડી? 8મા અધ્યાયનો શ્લોક હતો, 21મો શ્લોક, 8.21. અવ્યક્તો અક્ષર ઇત્યુક્ અસ્તમાહુ પરમામ ગતિમ યમ પ્રાપ્ય ન નિવર્તન્તે તદ્ધામ પરમમ મમ.
ત્યાં પણ ભગવાને કહ્યું હતું. શું કહ્યું હતું? યમ પ્રાપ્ય ન નિવર્તન્તે, જેને પ્રાપ્ત કર્યા પછી કોઈ માણસ પાછો આવતો નથી. અહીં ફરીથી ભગવાને કહે છે યદ ગત્વા ન નિવર્તન્તે, જ્યાં જે એક વખત પહોંચી જાય છે એ ન નિવર્તન્તે, ક્યારે રિટર્ન આવતો નથી. હા, ગોલોકધામની ટિકિટ છે ને, એ વન વે ટિકિટ છે. એમાં રિટર્ન ટિકિટ નથી મળતી, વન વે ટિકિટ. ભગવાન કે यहाँ आता तो हर कोई अपनी मर्जी से, जाता मेरी मर्जी से, અને કોઈની મરજી કરતા રિટર્ન જવાનું. વન વે ટિકિટ છે. યદ ગત્વા ન નિવર્તન્તે તદ્ધામ પરમમ મમ, એવું મારું ધામ છે. મમે વાંશો જીવલોકે જીવભૂતો સનાતન મનસ્સ્થાન ઇન્દ્રિયાણી પ્રકૃતિ સ્થાનિક કરશતી. આ બધા જગતમાં, આ બદ્ધ જે જગત છે, આ જગત કેવું છે? બદ્ધ છે, જેમાં આપણે બધા બંધાયેલા છીએ. બધા જીવો મારા સનાતન અંશો છે. મમે વાંશો જીવલોકે, ભગવાને કહી દીધું કે આ બધા જ છે મારા અંશ છે. બદ્ધ જીવનના કારણે તેઓ બધી 6 ઇન્દ્રિયોથી કઠોર સંઘર્ષ કરી રહ્યા છે, જેમાં મનનો પણ સમાવેશ થાય છે. આ બધી ઇન્દ્રિયો છે એના કારણે બધા સંઘર્ષ કરી રહ્યા છે. શું સંઘર્ષ છે? સ્ક્રીન ઉપર શું દેખાય છે? ગજેન્દ્ર મોક્ષ. બરાબર. તો ગજેન્દ્ર મોક્ષની જે ઘટના છે, આંખમાંથી આંસુ નીકળે છે, એનો પગ છે મગરે પકડી લીધો છે, અને એવા સમયે એ હરી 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 ભગવાનનું નામ લે છે અને ભગવાનને પુષ્પ અર્પણ કરે છે. અને ભગવાન જે છે એ ગરુડ રાગ ઉપર સવાર થઈ અને એમને બચાવવા માટે આવે છે. તો મમે વાંશો જીવલોકે જીવભૂતો સનાતન મનસ્સ્થાન ઇન્દ્રિયાણી પ્રકૃતિ સ્થાનિક કરશતી. ને આ જે જગત જે છે, ભગવાને કહી દીધું મમે વાંશે જીવલોકે, કે મારો અંશ છે. આને આપણે જો એનાલોજી થી સમજીએ તો એક તાપણું હોય. તમે શિયાળામાં બહુ ઠંડી પડતી હોય તો આપણે તાપણું કરી, પેલું બોનફાયર કરી, કેમ્પ ફાયર, બોનફાયર, અને એની અંદરથી આમ તણખા નીકળતા હોય. તો હવે જે તણખા છે એની અંદર પણ જે તત્વ છે તો અગ્નિ તત્વ જ છે, બરાબર ને? જે એક નીચે મુખ્ય આગ છે જે પ્રગટાવેલી છે, અને એની ઉપર તણખા છે. પણ આપણી જે ગણતરી છે ને તણખા જેવી છે. જીવંત અસ્તિત્વ જે છે ને, ક્વોલિટી બેની સેમ છે, બંને અગ્નિ તત્વ જ છે, પણ એના ક્વોન્ટિટીમાં ફરક છે. તણખો છે તણખો જ રહે, એ ક્યારે મોટી આગ ન બની શકે. અથવા તો મોટું સરોવર હોય તો એમાં બુંદ હોય, તો આપણે બધા બુંદ જેવા છીએ, અને જે સરોવર છે એ કૃષ્ણ છે. કૃષ્ણ જે છે એ શું છે? સત, ચિત અને આનંદ, ત્રણેય સ્વરૂપેમાં છે. જ્યારે આપણે બધા છીએ એ શું છે? જીવંત અસ્તિત્વ છે. ગુણવત્તા બેની સેમ છે, પણ જથ્થો સમાન નહીં. શરીરમ યદ વાપનોતી યચ્ચાપ્યુત્ક્રામતેશ્વર ગૃહિત્વયતાની સંયાતિ વાયુર્ગંધા નિવાસયા. જેવી રીતે પવન જે છે એ શું કરે છે? સુગંધને એક સ્થળેથી બીજી સ્થળે લઈ જાય. જે આપણે સ્મેલ આવે, કોઈ પણ ફ્રેગ્રન્સ આવે, તો એ ફ્રેગ્રન્સ ક્યાંથી આવે? તો પવનના કારણે આવે. પવન ઉપર છે બેસી અને જે એની પરાગરજ છે પુષ્પોની, અથવા તો જે એના અણુ છે એ એક જગ્યાએથી બીજી જગ્યાએ ટ્રાન્સપોર્ટ થાય, અને એના કારણે આપણને સુગંધ આવે. તો જેવી રીતે પવન છે એ સુગંધને એક સ્થળેથી બીજે સ્થળે લઈ જાય છે, તેમ જીવ આ જગતમાં પોતાના જીવનના જુદા જુદા ખ્યાલોને એક શરીરમાંથી બીજા શરીરમાં લઈ જાય છે. આ પ્રમાણે તે એક શરીરને ધારણ કરે છે અને પછી તેને ત્યાગી અને બીજું શરીર, આવી રીતે એક શરીરમાંથી બીજા શરીરમાં શું થાય છે? એ ફર્યા કરે છે. જીવ જે છે એને બીજું એક શરીર ત્યાગી અને બીજું શરીર ગ્રહણ કરે છે. તો ઇટ ઇઝ એઝ સિમ્પલ એઝ ધેટ. આપણે બધા જ છીએ શું છીએ? આપણે એક આત્મા છીએ, અને શરીર જે છે એ ચેન્જ થયા કરે છે. ઉત્ક્રામંતમ સ્થિતમ વાપી ભુજ્જાનમ વા ગુણાન્વિતમ વિમૂઢાનાનુપશ્યંતી પશ્યંતી જ્ઞાન ચક્ષુષ. મૂર્ખ મનુષ્યો જે છે એ સમજી શકતા નથી કે જીવ પોતાના શરીરને કેવી રીતે છોડી દે છે, તેમજ એ પણ સમજી શકતા નથી કે પ્રકૃતિના ગુણોના પ્રભાવ હેઠળ તેઓ કેવા પ્રકારનું શરીર ભોગવે છે. પરંતુ જેની આંખો જ્ઞાનથી કેળવાયેલી છે તે આ સર્વ જોઈ શકે છે. નોર્મલ મનુષ્ય હોય તો એ શું કરે કે મૃત્યુ જે છે એનાથી ડરે. અને ઇવન બધા, હજી આપણે પણ એવા કોઈ લેવલ ઉપર નથી પહોંચ્યા કે મૃત્યુથી ન ડરે, પણ એ ડરે છે ના માટે? કેમ કે એને એમ છે કે આ બધું અંત છે, આનાથી અંત આવી જશે. આ જે મારું છે, આ મારી બિગિનિંગ ડેટ હતી અને મારી એક્સપાયરી ડેટ છે. એટલે એને આખી પ્રોસેસ જ નથી ખબર, અને એ શું કરે છે? પ્રકૃતિના ગુણો જે છે સત્વ, રજ અને તમસ, તેના પ્રભાવ હેઠળ જીવે છે અને એના પ્રકારનું શરીર ભોગવે છે. પણ જે જ્ઞાન છે જેની પાસે, એને ખબર છે. એને શું ખબર છે? એમ કે છે ને, મોત અંત હૈ નહીં તો મોત સે ભી ક્યું ડરે. તો જયારે આપણને ખબર પડી જાય, રિયલાઇઝ થઈ જાય કે જે મૃત્યુ છે એ અંત નથી, તો પછી એનાથી ડરવાની જરૂર નથી. તો આ કોણ સમજી શકે છે? જે જ્ઞાન, જેની આંખો જ્ઞાનથી કેળવાયેલી છે. નાનું પશ્યંતી જ્ઞાન ચક્ષુષ. કોને દેખાય છે? એને જ દેખાય છે કે જેની આંખો છે એ જ્ઞાનથી કેળવાયેલી છે. અને જ્ઞાન છે એ કયું છે? એ જ્ઞાન છે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર વિશેનું જ્ઞાન. જે જ્ઞાન આપણે ભગવદ્ ગીતા, શ્રીમદ ભાગવતમમાં મેળવી રહ્યા છીએ. યતંતો યોગિનશ્ચૈન
પશ્યંત્યા મનવસ્થિતમ યતંતોપ્ય કૃતાત્માનો નૈનમ પશ્યંત ચેતસ. આત્મ સાક્ષાત્કારમાં સ્થિત થયેલા પ્રયત્નશીલ આધ્યાત્મવાદીઓ આ બધું સ્પષ્ટ રીતે જોઈ શકે છે, પરંતુ જેમના મન વિકસિત થયેલા નથી અને જેઓ આત્મ સાક્ષાત્કારમાં સ્થિત થયેલા નથી તેઓ પ્રયત્ન કરવા છતાં જોઈ શકતા નથી. આ બધી અલગ અલગ યોની છે. આપણે ગઈકાલે પણ જોયું હતું, કોઈનો સવાલ હતો કે ભાઈ પેલું એક રીંછ છે એ તો ભગવત પ્રાપ્તિ નહીં કરી શકે, એને તો ખબર જ નથી કેવી રીતે કરવાનું, બરાબર? તો એ જે છે એની બુદ્ધિ છે વિકસિત નથી થયેલી. તમે જુઓ આમાં બધી આટલી બધી અલગ અલગ યોની છે, એ બધી યોનીમાંથી આત્મ સાક્ષાત્કાર માટેનું જે જ્ઞાન છે એ માત્ર મનુષ્ય યોનીમાં જ મળે છે. બાકીની બધી યોનીમાં એ રિયલાઇઝેશન જ નથી. જો રિયલાઇઝેશન નથી તો ધેન વી કેન નોટ સી. ઇફ વી કેન નોટ સી ધેન વી વિલ સફર. પણ આપણે જો જોઈ લઈએ, જો જ્ઞાન ચક્ષુથી આપણે જોઈ શકીએ, આપણને પ્રોસેસ ખબર છે, તો પછી આપણે ડરવાનો કોઈ મતલબ નથી. ગામાવિશ્ય ચ ભૂતાની ધારયામ્ય મોચસા પુષ્ણામી ચૌષધિ સર્વા સોમો ભૂત્વા રસાત્મક. હું દરેક ગ્રહમાં પ્રવેશ કરું છું અને મારી શક્તિથી જ તેઓ પોતાની કક્ષામાં રહે છે. ચંદ્ર થઈ અને હું જ સગળી વનસ્પતિઓને જીવન રસ પ્રદાન કરું છું. ભગવાન કહે છે કે દરેક ગ્રહ, જેટલા પણ પ્લાનેટ છે, નોટ ઓનલી પ્લાનેટ અર્થ જ્યાં આપણે છીએ, એવા ઘણા બધા ગ્રહ છે આ ગેલેક્સીમાં, એ બધા ગ્રહમાં હું પ્રવેશ કરું છું અને મારી શક્તિથી ધારયામ્યહમ, મારી જે શક્તિ છે એનાથી જે બધા પોતપોતાની જે કક્ષા છે એમાં ગતિ કરે છે. ચંદ્ર થઈ અને હું જ સગળી વનસ્પતિઓને જીવન રસ પ્રદાન કરું છું અને અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણી નામ દેહમાશ્રિત. જેને આવડતો આ શ્લોક બોલજો. અહમ વૈશ્વાનરો પ્રાણાપાન સમાયુક્તમ પચામ્યનમ ચતુર્વિધમ. આપણે બધા ઘણા લોકો જમતી વખતે આ શ્લોક બોલતા હોય છે, હે ને? જમી એની પેલા શ્લોક બોલીએ. શા માટે બોલીએ? તો ભગવાન કહે છે કે હું જીવ માત્રીના શરીરમાં રહેલો જઠરાગ્નિ, એટલે કે વૈશ્વાનર કહેવાય, એ હું છું. અને શ્વાસ પ્રશ્વાસમાં રહીને 4 પ્રકારના અન્નનું પાચન કરું છું. પચ્ચામી અન્નમ ચતુર્વિધમ. ચૂસી શકાય એવું, ચાવી શકાય એવું, ચાટી શકાય એવું, આવું બધું જે 4 અલગ અલગ પ્રકારના જે અન્ન છે એ બધાને હું પાચન કરું. હું જીવ માત્રના શરીરમાં રહેલું જઠરાગ્નિ છું. સર્વસ્ય ચ અહમ હૃદય સન્નિવિષ્ટો. હું દરેક જીવના હૃદયમાં રહેલો. ફરીથી એકવાર અહીં આવે છે. મતઃ સ્મૃતિર જ્ઞાનમ મોહનમ ચ. અને મારાથી સ્મૃતિ, જ્ઞાન તથા વિસ્મૃતિ આવે છે. વેદૈસ્વ સર્વે રહમેવ વેદ્યો વેદાંત કૃદેવ ચ હમ. શું કે છે ભગવાન અહીં? કે જેટલા જીવો જે છે એ દરેકના હૃદયમાં હું છું. મારાથી સ્મૃતિ, જ્ઞાન તથા વિસ્મૃતિ આવે છે. સર્વ વેદો દ્વારા જાણવા યોગ્ય હું જ છું. નિસંદેહ હું જ વેદાંતનું સંકલન કરતા છું અને સર્વ વેદોનો જ્ઞાતા પણ હું જ છું. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. આટલા બધા વેદો છે, આપણને એમ થાય કે યાર તમે ભગવદ્ ગીતા છે, બરાબર છે, અમે તો છે ને વેદના અભ્યાસુ છીએ. હા, અમે તો વેદનું અધ્યયન કરીશું. અચ્છા, ચલો, તમને ખબર છે વેદ કેટલા છે? કેટલા વેદ છે? 4 વેદ. 4 વેદ જે છે એમાં કેટલા એમાં શ્લોકો, મંત્રો કેટલા છે? વેદમાં મંત્રો હોય, કેટલા મંત્ર છે? કોઈને ખ્યાલ છે? પેલા તો 4 વેદ: ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ, અથર્વવેદ. સૌથી પહેલો ઋગ્વેદ આવે. ઋગ્વેદમાં મે બી 10,000 જેટલા મંત્રો છે. પછી બીજા બધા જે વેદો છે એમાં પણ 2,000, બીજામાં કોઈકમાં 2,000, કોઈકમાં 6,000, ટોટલ 20,000 જેટલા તો વેદ મંત્ર છે. 20,000. આપણે ભગવદ્ ગીતામાં 700 શ્લોક છે જેને અત્યારે આપણે સ્ટડી કરી રહ્યા છીએ. વેદ જે છે 4 વેદ, એમાં કેટલા છે? 20,000 જેટલા મંત્રો છે. અચ્છા, વેદ એટલે બધું આવી ગયું ના? પછી વેદ પછી પુરાણ આવે. હા, પુરાણ કેટલા પુરાણ છે? 18. 18 મુખ્ય પુરાણ, 18 પુરાણ છે. 108. 108 ઉપનિષદ છે. સોરી, હા, પુરાણ છે 18 છે, પણ 18 તો કેવા છે કે મુખ્ય 18 પુરાણ છે, બરાબર? એના સિવાય પાછા 18 માઇનર ઉપપુરાણ જેને કહેવાય, એવા પાછા 18 છે. અને એ બધા પુરાણોના ભેગા થઈને કેટલા શ્લોક છે ખબર છે? એક શ્રીમદ ભાગવતમ જે છે એક પુરાણ છે, બરાબર? શ્રીમદ ભાગવતમ પુરાણ. શ્રીમદ ભાગવતમમાં 18,000 શ્લોકો છે એક. એવા 18 પુરાણ અને 18 ઉપુરાણ, એમાં ભેગા થઈને 4 લાખ શ્લોકો છે. ઓ માય ગોડ, 400,000. અને ઉપનિષદ અને વેદ અને બધા મંત્રો, આ બધું ભેગું કરો ને તો રફલી સમવેર અરાઉન્ડ 4.5 થી 5 લાખ મંત્રો કે શ્લોકો થાય. હવે 5 લાખ મંત્રો કે શ્લોકો હોય, રોજનો આપણે એક શ્લોક કરીએ તો કેટલા વર્ષ થાય? ચલો કેલ્ક્યુલેટર હોય, જરા કેલ્ક્યુલેટ કરો.
5 લાખ ટોટલ શ્લોકો છે, ડિવાઇડેડ બાય પેલા તો 365 કરો તો શું આવે છે આંકડો? પ્રભુ છે કોઈ ટેક્સ એવી? 5 લાખ ડિવાઇડેડ બાય 365 કરો પેલા તો કેટલું આવે છે? એટલા વર્ષ થાય. 5 લાખ ડિવાઇડેડ બાય 365 1369 વર્ષ થાય. ઓકે, કેન્સલ. ચલો રોજના 10 કરશું, અમે તો બહુ વધારે અભ્યાસ કરશું. 5 લાખ છે, રોજના 10 કરશું તો 136 વર્ષ. આ કેન્સલ રાખો. અમે રોજના 100 કરશું, 100 તો નથી. આ બધું આપણે કરવા જઈએ, રોજના 100 કરીએ ને તો પણ 13-14 વર્ષ થઈ જાય. 14 વર્ષે આપણે બધા વેદો, બધા પુરાણો આટલું બધું સ્ટડી કરી લઈએ. પેલા એવું હતું, પેલા તમે જો સરનેમ પણ એવી હતી, ત્રિવેદી એટલે કે જેને 3 વેદોનું જ્ઞાન હોય ત્રિવેદી કહેવાય. ચતુર્વેદી હોય તો એને 4 વેદ આવડતા હોય. પછી પાઠક હોય ને એવી ઘણી બધી સરનેમ આવતી. પેલા એવું મે બી પોસિબલ હતું, એ સતયુગમાં ને દ્વાપર ને ત્રેતામાં મે બી પોસિબલ હશે. કળિયુગમાં ઇટ ઇઝ નોટ પોસિબલ. તો આજે બધા વેદ છે, પુરાણ છે, શાસ્ત્રો છે, ઉપનિષદ છે, વેદાંત સૂત્રો છે, એટલા બધાનું આપણે સ્ટડી કરવા જઈએ, પ્રેક્ટિકલી ઇટ ઇઝ નોટ પોસિબલ. રોજના 100 શ્લોક કે વર્સિસ કરીએ તો એ 13-14 વર્ષ આરો આવે. એટલે ભગવાન શું કે છે કે આ બધા જ વેદોનો જ્ઞાતા હું, વેદોનો સંકલન કરતા હું. અને છેલ્લે આ બધા વેદોનો સાર શું છે? તો કે કૃષ્ણ પ્રાપ્તિ. તો ભાઈ આટલું બધું આમ કાન પકડી અને પછી આમ કાન પકડીને આમ કરીને બધા સીધો કાન ન પકડી લે. આટલી બધી મહેનત કરીએ. પેલું આપણે જોયું હતું ને કે 100 માળની બિલ્ડિંગ છે ને એની 100 સીડી ચડીને જાય, એની બધા લિફ્ટમાં જ ન બેસી જાય. તો એને જે લિફ્ટ છે એ શું છે કે ભગવદ્ ગીતા, શ્રીમદ ભાગવતમ, કે એના 700 શ્લોક જે છે એની અંદર આખું બધું જ્ઞાન છે એ સમરી થઈ અને આવી જાય છે. એની સમરી આપણે સ્ટડી કરીએ છીએ. આ 4 વેદો છે, એનું બધું જ્ઞાન છે. આ શ્લોક વારંવાર આપણે જોઈએ છીએ. વિદ્યા વિનય સંપન્ને બ્રાહ્મણે કવય અસ્તિની સુનીચી સોન પાકેન ચ પંડિતા સમદર્શન. કે જે વેદોનો જે સાર છે અને એનો જે અભ્યાસ છે એનું શું છે કે દરેક વ્યક્તિ જે છે, દરેક જીવ છે એના હૃદયમાં પરમાત્મા સ્થિત છે. બરાબર, આ બધા વેદોનો સાર છે. અને એ બધા વેદોના આધારે છેલ્લે પામવા યોગ્ય છે એ શું છે? એ પામવા યોગ્ય પણ ક્લિયર છે, વેરી ક્લિયર કટ. જો અર્જુનજી છે એનું બહુ ક્લિયર હતું. એનો ટાર્ગેટ બહુ ક્લિયર હતો. બધા લોકોને અલગ અલગ દેખાતું હતું. પેલું પક્ષીને વિંધવાની હોય છે પક્ષીની આંખ, પણ અર્જુન કે મને એક જ દેખાય છે. શું? તો પક્ષીની આંખ. બરાબર, આપણો ગોલ પણ એક જ હોવો જોઈએ. આટલા બધા વેદો ને પુરાણ ને આ બધાનું ઉપનિષદ ને વેદાંત સૂત્ર ને આ બધાનું જો અધ્યયન કરવા જઈએ તો 1300 વર્ષની આપણી લાઈફ નથી, 136 વર્ષની લાઈફ નથી. અને જે કઈ આપણી લાઈફ છે એમાંથી 13-14 વર્ષ આખે આખા આપી દેવાનો પણ સમય નથી. એ બધું કરવાની બદલે આપણે એક જ સિંગલ ગોલ થી આપણે કામ કરીએ કે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. ભગવાનના દિવ્ય પવિત્ર નામનો જપ કરીએ અને જે કંઈ પણ ભોજન લઈએ એ ભગવાનને ભોગ ધરાવીએ અને પછી પ્રાપ્ત કરીએ. તો ધીસ ઇઝ અ સિમ્પલ પ્રોસેસ. યો મામેવ સમ્મૂઢો જાનાતિ પુરુષોત્તમ સ સર્વો વિદ્ભજંતી મામ સર્વ ભાવેન ભારત. જે કોઈ મનુષ્ય સંશય રહિત થઈ અને મને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે જાણે છે તે બધું જાણનાર. જો વેરી સિમ્પલ. પેલા 5 લાખ શ્લોક બધા સ્ટડી કરવા અને યાદ કરવા અને અભ્યાસ કરવો ને એને સમજવા ને એની બદલે સિમ્પલ સંશય રહિત થઈને મને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે જાણે છે તે બધું જાણનાર. માટે હે ભરતપુત્ર, તે મનુષ્ય મારી પૂર્ણ ભક્તિમાં પરોવાઈ જાય છે. તો ધીસ ઇઝ ધ પ્રોસેસ. શાસ્ત્રો પર ક્યારે શંકા ન કરો, ભગવાન પર ક્યારે શંકા. આ બધા જે શાસ્ત્રો છે, ભાગવતમ છે, પછી ભગવદ્ ગીતા છે, આ બધા જ આપણા શાસ્ત્રો છે. એની અંદર જે લખેલું છે અને જે ભગવાને કહ્યું છે એના ઉપર ક્યારે શંકા કરવી નહીં. અરે એમ કેમ? અમે તો ટેસ્ટ કરશું, ચેક કરશું. ટેસ્ટ કરતા ચેક કરતા કેટલા લોકો પોતાના આખા જીવન વ્યર્થ થઈ ગયા, હજી ટેસ્ટ જ કરે છે, હજી ચેક જ કરે છે. આપણે ગાડી એક ટિકિટ લઈએ ને, ટ્રેનની ટિકિટ લઈએ, તમે સપોઝ માની લો કે તમે ટ્રેનમાં બેસો કે ઇવન ચલો ફ્લાઇટમાં બેસો, તો તમે જયારે ફ્લાઇટની ટિકિટ લો ત્યારે તમને ખબર છે કે એનો પાયલટ કોણ હશે? હલો, તમે ટિકિટ બુક કરાવો એમાં એવો આવે જ ઓપ્શન, પાયલટનો બાયોડેટા ચેક કરવાનો. પેલા તો મારે ભાઈ અહીં અમદાવાદથી મુંબઈ જવું છે, ફ્લાઇટની ટિકિટ બુક કરાવવું છે, પેલા તમે મને છે ને એરલાઇનના પાયલટનો એનો બાયોડેટા આપો. કયો પાયલટ છે, એને કેટલી ઉડાન ભરી છે અત્યાર સુધી, એનો સક્સેસ રેટ કેટલો છે, ક્યારે એને એક્સિડન્ટ તો નથી કરી નાખ્યું ને? ના, આપણે આંધળું કે એમ ટિકિટ લઈને બેસી જાય છે. ઇવન બેસી ગયા પછી પેલો બોલતા હોય ત્યારે આપણે ક્યાં સાંભળી? તમે જો અંદર બેસીને તો એનાઉન્સમેન્ટ થાય કે હેલો લેડીઝ એન્ડ જેન્ટલમેન, આઈ એમ યોર પાયલટ. એ માંડ આપણને ખબર હોય. બસની ટિકિટ લો, તમને ખબર છે કે ડ્રાઈવર છે મતલબ પોતાના હોશો હવાસમાં છે કે નહીં? ત્યારે પૂછીએ છીએ આપણે બસની અંદર બેસતા હોય ત્યાં ડ્રાઈવરને, ભાઈ તમે તમારા હોશો હવાસમાં છો ને? તમે ડ્રિંક એન્ડ ડ્રાઈવ જેવું કઈ નથી ને?
હા તમારું બધું મૂડ ઠીક છે ને, ઘરેથી ઝઘડીને નથી આવ્યા ને, બેસી જાય અને પહોંચી જાય. તો એમાં આપણે ક્યાંય શંકા નથી કરતા. જ્યાં આપણું આખું જીવન મરણ, ફ્લાઇટમાં માની લો કે પાયલટ હોય એક્સપર્ટ ન હોય તો ફ્લાઇટ ક્રેશ થઈ શકે. બસમાં પેલો ડ્રાઈવર હોય ડ્રંક હોય અથવા તો ગુસ્સામાં હોય અને એક્સિડન્ટ કરી નાખે તો આપણી લાઈફ ડેથ નો સવાલ થઈ જાય. એ બધામાં આપણે શંકા નથી કરતા. પણ શ્રીમદ ભાગવતમાં એવું લખેલું હોય કે ભગવાનના આટલા સ્વરૂપ છે અને ક્ષીરોદક્ષાય વિષ્ણુ છે, કારણોદાયક્ષાય વિષ્ણુ છે, આટલા અલગ લોક છે. એમ થોડું હોય કઈ, આવું અમને ભણવામાં નથી આવ્યું. અચ્છા, ભણવામાં જે આવ્યું ત્યાં તમે શંકા કરો છો. E = mc². હવે મને સાચે સાચું કહેજો, તમારામાંથી કેટલા લોકો આઇન્સ્ટાઈનને રૂબરૂ મળેલા છે? આલ્બર્ટ આઇન્સ્ટાઈનને રૂબરૂ મળેલા એવા કોઈ હોય તો હેન્ડ રેઝ કરજો પ્લીઝ. છે કોઈ? પેલા આઇન્સ્ટાઈન આપણી બાજુમાં રહેતો, અમારો પડોશી હતો. ના, ફિઝિક્સના જે કોઈ પણ બધા રૂલ હોય, a+b² = a² + 2ab + b², માની લઈએ છીએ ને આપણે. 3 ને 3 6. કોણે કીધું? તો કે ટીચરે કીધું. શેમાં લખેલું છે? તો કે બુકમાં લખેલું છે. NCERT ની બુક છે, એમાં લખેલું છે, અમે માની લીધું. અને હા, અમે આઇન્સ્ટાઈને નથી મળ્યા, પણ આઇન્સ્ટાઈને કોઈકને શીખવાડ્યું હતું, એને કોઈકને શીખવાડ્યું, એમાંથી અમારા ટીચર શીખ્યા અને એની પાસેથી અમે શીખ્યું, એટલે અમે માની લઈએ છીએ. તો ધેટ ઇઝ વોટ ડિસાઇપ્લિક સક્સેશન ઇઝ ઓલ અબાઉટ. ગુરુ શિષ્ય પરંપરા. પછી પુસ્તકમાં જે લખેલું છે સાચું છે. અમારી ફિઝિક્સની બુકમાં લખ્યું છે NCERT માં કે a+b² = a² + 2ab + b², એટલે અમે માની લીધું. સલ્ફ્યુરિક એસિડ એટલે H2SO4 અમે માની લીધું. કેમ? તો કે કેમિસ્ટ્રીની લેબમાં અમે પોતે કોઈ એવા એક્સપેરિમેન્ટ નથી કર્યા, અમે પોતે સલ્ફ્યુરિક એસિડ ક્યારે બનાવ્યું નથી, પણ અમારા ટીચરે કહ્યું એટલે અમે માની લીધું. અને ટીચરે બુકમાં વાંચ્યું હતું એટલે ટીચરે માની લીધું, એને એના ટીચરે શીખવાડ્યું હતું એટલે માની લીધું. ભૌતિક વિશ્વમાં આપણે ક્યાંય સવાલ નથી કરતા, શંકા નથી કરતા. તો આમાં જયારે આપણે એમ કહીએ કે ભગવદ્ ગીતામાં લખેલું છે, શ્રીમદ ભાગવતમમાં લખેલું છે, આપણે માની લેવું. જયારે આપણે કહીએ કે ગુરુ શિષ્ય પરંપરામાં શીલા પ્રભુપાદ સુધી આખી જે ડિસાઇપ્લિક સક્સેશન આપણે 33મા પેજ ઉપર છે, ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ જેમની પાસે છે, પેજ નંબર 33 માં જોઈ શકો છો. કૃષ્ણ ભગવાન થી ચાલુ કરી અને છેક 33મા નંબરે શીલા પ્રભુપાદ પાસે આવ્યું. એમણે જય પતાકા સ્વામી ગુરુજી મહારાજને એમના શિષ્ય બનાવ્યા. નામનિષ્ઠા પ્રભુ છે, એમણે ગુરુ મહારાજ પાસેથી દીક્ષા લીધી. અને એ જે નોલેજ છે એ ગુજરાતીમાં આપણે ધર્મેશ્વર કૃષ્ણદાસ પ્રભુ પાસે અને આપણે બધા જ જે લોકો છે એ સાયકલમાં આપણે શીખી રહ્યા છીએ. તો એના ઉપર પણ ક્યારે શંકા કરવી જોઈએ નહીં, કેમ કે લખેલું છે ભાઈ. જો મેથ્સની બુકમાં લખેલું કે જે ખાલી એક સ્ટેટ બોર્ડની બુક છે, જો એને આપણે પેલું સાચું માની લેતા હોઈએ તો આ તો શાસ્ત્રો છે. શાસ્ત્રો ઉપર ક્યારેય શંકા કરવી જોઈએ નહીં. અને પ્રભુપાદ બહુ સરસ વસ્તુ કહે છે, બહુ સરસ. આ વાક્ય છે ને તમારે આમ દિમાગમાં છાપાઈ જવું જોઈએ. ઘણા બધા લોકો વેદોનું અધ્યયન કરે, યજ્ઞ કરે, ગુરુ પાસે જઈને શીખે, પણ if one studies the Vedas without finding the goal of the Vedas, that is Krishna, then he simply wastes his valuable time. વેદોનું અધ્યયન કરો તમે, પણ જો તમે એ જ નથી સમજતા કે આ વેદ અભ્યાસનું વેદ એ શું, ભગવાન શું કહે છે કે બધા વેદોનું મુખ્ય જે છે ગોલ છે શું છે, તો કે હું છું. જો વેદોમાંથી જો તમે કૃષ્ણને બાદબાકી કરી નાખો છો અને વેદ અભ્યાસ કરો છો તો તમે માત્ર તમારા સમયનો શું કરો છો? વેસ્ટ કરો છો. ઇટ ઇઝ વેસ્ટ ઓફ ટાઈમ. ઇતિ ગુહ્યતમમ શાસ્ત્રમ ઇદમ મુક્તમ મયા નઘ એતદ બુદ્ધ્વા બુદ્ધિમાનસ્ય કૃતકૃતશ્ચ ભારત. ભગવાન અહીંયા અર્જુનને કયા સંબોધનથી સંબોધિત કરે છે? કયું નામ વાપરે છે? નિષ્પાપ. નિષ્પાપ. શ્લોકમાં કયું નામ છે? શ્લોકમાં જો, શ્લોકમાં શું લખ્યું છે? ભારત. મયા નઘ. પેલા જે છે એક છે મયા નઘ. મયા નઘ એટલે કે નિષ્પાપ, અનગ, હે ને? કે જે આ ઇતિ ગુહ્યતમમ શાસ્ત્રમ ઇદમ મુક્તમ મય આનઘ. મય એટલે કે હું, અનગ એટલે કે અનગ એટલે નિષ્પાપ. તને આ જ્ઞાન આપી રહ્યો છું. કેમ? તો કે તું નિષ્પાપ છો. હે નિષ્પાપ, આ વૈદિક શાસ્ત્રનો સર્વાધિક ગુપ્ત ભાગ છે અને તે મેં હવે પ્રગટ કર્યો છે. જે કોઈ મનુષ્ય આને સમજી જાય છે તે બુદ્ધિમાન થઈ જશે તથા તેના પ્રયાસો જે છે સંપૂર્ણ થઈ જશે. તો અહીં ભગવાન કહે છે કે હું તારી સાથે આ નોલેજ એટલે શેર કરી રહ્યો છું કેમ કે તું નિષ્પાપ છો. તારી અંદર છે ને કોઈ પાપ નથી અને એટલા માટે તું આ જે જ્ઞાન જે હું તારી સાથે શેર કરી રહ્યો છું એને તું સમજી શકીશ. તો ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે પૂર્ણ પુરુષોત્તમ જે યોગ જે છે એમાંથી જે આપણે સમજવાનું છે, એનું જે મેઇન ટેક અવે જે છે એ છે કે આ જે વેદ અને બધા જે અભ્યાસ છે એ બધાનું પણ છેલ્લે સાર છે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણ છે. તો આપણે કોશિશ કરવી જોઈએ કે આપણે જ્યારે વેદોનો પણ અભ્યાસ કરીએ છીએ સપોઝ, તો ત્યારે આપણો ગોલ અલ્ટિમેટ બહુ ક્લિયર હોવો જોઈએ કે આ વેદ જે છે એ મને ક્યાં લઈ જશે. છેલ્લે મારું વેદ સ્ટડી કરવાનો મારો પર્પઝ જે છે એ શું છે? તો એ મારો પર્પઝ છે એ છે કૃષ્ણ પ્રાપ્તિ. તો આ જો મારો ગોલ હશે તો હું એને પ્રાપ્ત કરી શકીશ. યસ,
એક બીજી સ્લાઇડ છે નાનકડી, એ આપણે આજે શેર કરવી છે તમારી સાથે. જસ્ટ અ મિનિટ. યસ પ્રભુ, મારી સ્ક્રીન દેખાઈ રહી છે? ના નથી. ઓકે, જસ્ટ અ મિનિટ. હા, હા Yes. દેખાય છે પ્રભુ. યસ, થોડી નાનકડી અપીલ છે. 5 મિનિટનો સમય લઈશ તમારો. 15મો અધ્યાય છે, નાનો હતો, બહુ જલ્દી આપણે પૂરો કરી લીધો છે. 5 મિનિટનો સમય લઈશ. અમને બધાને ખ્યાલ છે આપણો જે આ કોર્સ છે એ કમ્પ્લીટલી નિઃશુલ્ક છે, આની કોઈ જ ફી નથી. અને માત્ર આ કોર્સ નહીં, આના પછી લેવલ 2, 3, 4, 5 બધા જ કોર્સ નિઃશુલ્ક છે. પણ એક તમને બધાને એક આઈડિયા હશે કે ભાઈ કોઈ પણ વસ્તુ, કોઈ પણ જયારે પ્રોજેક્ટ મોટો ચાલતો હોય તો એને રન કરવા માટે રિસોર્સિસ જોઈએ. અત્યારે તમે જુઓ, આજે આપણો છે ઓનલાઈન કોર્સ, આમાં બધા નિસ્વાર્થ ભાવે પોતાની સેવા આપે છે. ટીચર્સ છે 150 જેટલા, 500 જેટલા વોલન્ટિયર્સ છે, એ કોઈ ચાર્જ નથી લેતા. પણ ઘણા બધા સિસ્ટમ હોય, માની લો કે એક સર્વર હોય, અત્યાર સુધી 8 લાખ લોકો આ કોર્સનો લાભ લઈ ચુક્યા છે. એની વેબસાઇટ હોય, આ વેબસાઇટ ઉપર બધાનો ડેટા આવે, ડેટા સ્ટોરેજ કરવા માટે સર્વર હોય. પછી જે ઝૂમ મીટિંગ આપણે કરીએ છીએ અત્યારે, તો આ ઝૂમ પણ પેઇડ ઝૂમ છે, પેલું લાયસન્સ વાળું. પેલું ફ્રી ઝૂમ હોય તો 40 મિનિટમાં પૂરું થઈ જાય. આપણા અત્યારે હું તમારી સાથે વાત કરી રહ્યો છું ને, એ જ સમય અત્યારે લગભગ ઇસ્કોન મેંગલુરુના 15 કોર્સ લાઈવ ચાલી રહ્યા છે પેરેલલ. 7 કે 8 લેવલ 1 ના, અને એ સિવાય લેવલ 2, લેવલ 3 ના બધા કોર્સિસ ચાલી રહ્યા છે. તો આની પાછળ ઘણું બધું ધન વપરાતું. અને સાથે સાથે આપણું એક ટેમ્પલ પણ બની રહ્યું છે, ઇસ્કોન રાધા ગોવિંદ. તમને ખ્યાલ નહીં હોય કદાચ, પણ અત્યારે જે આપણું જે જૂનું મંદિર છે ને, એ માત્ર એક 2 BHK નું એક પેલું જે ડુપ્લેક્સ હોય ને એની અંદર ચાલી રહ્યું છે. તમે તમારામાંથી કોઈ વિઝિટ કર્યું છે મેંગ્લોર ટેમ્પલની વિઝિટ કરી છે? આઈ થિંક આ બેચમાંથી તો કોઈ નહીં હોય. તમે જાઓ ને તો આપણા ઘરમાં કેમ લિવિંગ રૂમ હોય, એમાં લિવિંગ રૂમમાં બહારનો પોર્શન હોય ને, ત્યાં પ્રભુપાદ બેઠા છે. મેઇન જે છે ત્યાં રાધા ગોવિંદા છે, એની સ્થાપના છે. અને રસોડું છે, રસોડું કિચન, એની અંદર બધું ભગવાનની બધી જે સેવા પૂજા માટેનું બધું હોય એ બને. અને નીચેનો જે બેડરૂમ છે ને એમાં ઓફિસ છે. અને ઉપર 2 બેડરૂમ છે ને એક સ્ટોર રૂમ છે. એક બેડરૂમ છે એમાં નામનિષ્ઠા પ્રભુ રહે, એકમાં શ્રીધર પ્રભુ છે એ અને એની ઓફિસ, અને એક સ્ટોર રૂમ જેમાં બધી બુક્સ ને બધું પડ્યું હોય. આ રીતનું એક ટેમ્પલ છે છેલ્લા 20 વર્ષથી. અને પછી જયારે આપણા ઓનલાઈન કોર્સ ચાલુ થયો ત્યારે બધા ડિવોટીઝ છે મારા તમારા જેવા, એ બધાએ એવી ઈચ્છા વ્યક્ત કરી કે પ્રભુ, વી વિશ કે અમે એવું ઈચ્છીએ છીએ કે ભગવાન માટે એક મોટું ભવ્ય મંદિરનું નિર્માણ થાય. છેલ્લા 3 વર્ષથી આપણા બધા કોર્સિસ ચાલી રહ્યા છે. તો આપણા જેવા, મારા જેવા, તમારા જેવા બધા ડિવોટીઝ કે જેમને આ કોર્સ, સપોઝ જ્યારે આપણે કોર્સ એટેન્ડ કરીને તો આપણને એમ થાય કે યાર ભલે કોર્સ ફ્રી ઓફ કોસ્ટ છે, બટ વી શુડ કન્ટ્રીબ્યુટ સમથિંગ. તો જો તમારામાંથી કોઈને એવી વોલન્ટરી ઈચ્છા હોય તો તમે એનામાં કન્ટ્રીબ્યુટ કરી શકો છો. આપણું નવું મંદિર બની રહ્યું છે એની જગ્યા છે. આ તો થોડો જૂનો ફોટોગ્રાફ છે, અત્યારે તો ઓલરેડી સારું એવું કન્સ્ટ્રક્શન થઈ ગયું છે. ગ્રાઉન્ડ ફ્લોર અને ફર્સ્ટ ફ્લોર એનું બેનું કન્સ્ટ્રક્શન છે, પેલું પિલર અને સ્ટ્રક્ચર ને બધું કહેવાય એ બધું બની ગયું છે. ઇનફેક્ટ ગ્રાઉન્ડ ફ્લોરની તો દિવાલો પણ બની ગઈ છે. અને પ્રોબેબલી 6 મહિનાથી 12 મહિનાની અંદર આખું જે એનું છે કન્સ્ટ્રક્શન કમ્પ્લીટ થઈ જશે. આ એનું લેટેસ્ટ સાઇટ ઉપરના ફોટોગ્રાફ્સ છે. નવીનતમ આખું નવું જે આપણું બની રહ્યું છે. બ્રહ્મચારી આશ્રમ છે એ ઓલમોસ્ટ બની ગયો છે. જો અહીં તમે જોઈ શકો છો પિરામિડ જેવું જે સ્ટ્રક્ચર છે, એમાં બધા જે બ્રહ્મચારી છે મંદિરમાં, અત્યારે લગભગ 26 જેટલા બ્રહ્મચારી છે કે જે પરમેનન્ટ ત્યાં જ રહે છે. તો એ બની ગયું છે. આ આશ્રમ છે આપણો બ્રહ્મચારી આશ્રમ. આ મંદિરનું બેઝમેન્ટ, અતિથિ ગૃહ, ગેસ્ટ હાઉસ, એવી રીતે બધું અલગ અલગ છે. અને આ આખું બની ગયા પછી કેવું લાગશે એનું એક પ્રોજેક્શન છે. તો આવું સરસ આખું મંદિર બની રહ્યું છે. અને સૌથી મોટી વાત જે છે ને, ધીસ ઇઝ નોટ જસ્ટ અ ટેમ્પલ, ધીસ ઇઝ એજ્યુકેશન સેન્ટર. સનાતન ધર્મનું એક મોટું શિક્ષાનું ધામ. વિચાર કરો, અત્યારે ખાલી 2 બેડરૂમ હોલ કિચનના એક ડુપ્લેક્સમાંથી 8.5 લાખ લોકો સુધી આ કોર્સ પહોંચી ચુક્યો છે. તમે બધા ક્યાંથી છો? આ સપોઝ તમને પૂછું, આ જો ક્યાંથી? આ નીરેન પટેલ પ્રભુ મુન્દ્રામાં બેઠા છે, મુન્દ્રા કચ્છ. પ્રભુ મેંગ્લોર ગયા છો ક્યારે તમારી લાઈફમાં? તમારામાંથી કોઈ મેંગ્લોર ગયું છે? ચલો ઇસ્કોન ટેમ્પલ નહીં, પણ એમને મેંગ્લોરની કોઈ વિઝિટ કરી છે ક્યારે? હા, અમે કરી છે. ધ્રુતિજી ગયા છે. ઓકે, વેરી નાઇસ. બીજું કોઈ એમને મેંગ્લોર ગયા છો તમે ક્યારે સાઇટ સીઈંગ માટે, ફરવા માટે? ક્યારે નહીં. મે બી 50 લોકો 40 લોકોમાંથી 1 કે 2 જણા જ ગયા. પણ ધેન ઓલ્સો વી આર લર્નિંગ ફ્રોમ મેંગ્લોર ટેમ્પલ. તો હવે તો પ્રભુ શું કરી રહ્યા છે, બધા અલગ અલગ જગ્યા. લવ બારોડ પ્રભુ અમદાવાદમાં છો તમે? યસ. પછી
સુધાજી છે, ખાંભાથી છે, પરેશ શાહ પ્રભુ સુરત થી, વિજયા ઝાલાજી, યસ પ્રભુજી. બધા અલગ અલગ જગ્યાએથી, કોઈ કુવૈત થી છે, કોઈ યુએ થી છે, કોઈ કેનેડા થી છે, સુલોચના માતાજી યુએસ થી છે, ધ્રુતિ માતાજી યુકે થી છે. બધા આપણે અલગ અલગ સિટીમાંથી, અલગ અલગ કન્ટ્રીઝમાંથી છીએ, પણ વી આર ઓલ કનેક્ટેડ થ્રુ ઇસ્કોન મેંગલુરુ, શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ. તો પ્રભુ છે ને ત્યાં એક આખું એક મોટું યુનિવર્સિટી જેવું બનાવવા માંગે છે, કે આધ્યાત્મની યુનિવર્સિટી. અત્યારે આપણે ઓનલાઈન કોર્સ કરીએ છીએ, પણ આખું જયારે ટેમ્પલ પ્રિમાઇસીસ બનીને રેડી થઈ જશે, તો એના પછી પ્રભુ ત્યાં રેસિડેન્શિયલ કોર્સિસ પણ ચાલુ કરવાના છે, કે તમારી પાસે સમય હોય તો આખો 18 દિવસનો કેમ ઓનલાઈન કોર્સ છે ને, એમ નહીં, 18 દિવસનો ત્યાં ઓફલાઈન કોર્સ, ત્યાં જઈ અને આપણે આખું ડેલી ડે ટુ ડે મંદિરના જે ડેલી શેડ્યુલ છે એનો પાર્ટિસિપેટ કરવાનું, એમાં ભાગ લેવાનું અને ત્યાં શીખવાનું. હું પોતે લગભગ ઘણી બધી વખત મેંગ્લોર 3 વખત અત્યાર સુધી ગયો છું, અને એમાંથી એક વખત ટીટીસી માં ગયો હતો, ટીચર્સ ટ્રેનિંગ કોર્સ. જે બધા ટીચર છે ને, જે પ્રીચિંગ કરે છે, એનો પણ ટ્રેનિંગનો કોર્સ છે. હવે એ ટ્રેનિંગ કોર્સ, આઈ એમ ઓલ્સો ઇન્ટુ કોર્પોરેટ વર્લ્ડમાં અમે આવા ટીટીસી કોઈ પ્રોગ્રામ હોય ને, ટીચર્સ ટ્રેનિંગ પ્રોગ્રામ, તો એની ફી લગભગ 50,000 થી 60,000 રૂપિયા હોય મિનિમમ, 5 દિવસનો કોર્સ હોય ને. તો એવા બધા કોર્સિસ છે એ એકદમ કમ્પ્લીટલી ફ્રી ઓફ કોસ્ટ ચાલે છે, એની કોઈ જ ફી નથી, અને ક્યારે કોઈ ફી હશે પણ નહીં, બધું જ નિઃશુલ્ક. તો આપણને એવું થાય કે ભાઈ આપણે નિઃશુલ્ક કરી રહ્યા છીએ, પણ આપણે somehow we want to contribute. તો તમે અલગ અલગ રીતે જે કન્ટ્રીબ્યુટ કરી શકો. આખો જે પ્રોજેક્ટ જે આપણો છે 1.5 એકરમાં ફેલાયેલો છે, 75,000 ચોરસ ફૂટ છે એનું બાંધકામ છે, અને ટેન્ટેટિવ એની કોસ્ટ છે લગભગ 15 કરોડ જેટલી છે. 5,000 ચોરસ ફૂટનો ટેમ્પલ હોલ છે, પછી અન્નદાન હોલ છે, ગોવિંદા રેસ્ટોરન્ટ, સ્ટીમ કિચન, ગૌશાળા, ગેસ્ટ રૂમ, બ્રહ્મચારી આશ્રમ, ઓપન એર ઓડિટોરિયમ, પછી સેમિનાર હોલ. આ બધું જ બધું અલગ અલગ રીતનું બનવાનું છે. અને પ્રોજેક્ટ જે છે લગભગ 2024 સુધીમાં પૂર્ણ થવાની ધારણા છે. એનો વિડીયો પણ આપેલો છે, એ પ્રભુ તમારી સાથે અમરીશ પટેલ પ્રભુ શેર કરશે. તો તમે કન્ટ્રીબ્યુટ કરી શકો. કેટલું કન્ટ્રીબ્યુટ કરી શકીએ? એઝ પર યોર વિશ. વન ટાઈમ સેવા પણ હોય છે અને રિકરિંગ સેવા હોય છે. રિકરિંગ એટલે પેલું કેવું, આપણે એસઆઈપી કરતા હોઈએ ને, મ્યુચ્યુઅલ ફંડમાં એસઆઈપી કરતા હોય દર મહિને 10,000, 20,000, 5,000, તો એવી રીતે તમે એસઆઈપી પણ કરી શકો. તો એમાં મત્સ્ય સુદામા સેવા છે તો 501 રૂપિયા પર મંથ. આપણા ગુજરાતમાંથી ઘણા બધા લોકો, કેટલા પ્રભુ, લગભગ વી આર 50-60 પીપલ જે લોકો સુદામા સેવા આપે છે. એ લોકો અમરીશ પટેલ પ્રભુ છે, એમને બધા એને દર મહિનાની એની જે તારીખ હોય, ફિક્સ તારીખ, એમને રિમાઇન્ડર આપે, અને બધા પોતપોતાની રીતે કોઈ 501 રૂપિયા પર મંથ આપે, કોઈ 1,000 આપે, કોઈ વરા સુદામા છે તો 3,000, કોઈ 10,000, 25,000, 50,000, 1 લાખ, જેવી આપણી કેપેસિટી એ પ્રમાણે આપણે કન્ટ્રીબ્યુટ કરી શકીએ. શાસ્ત્રોમાં પણ એવું કહ્યું છે, પદ્મ પુરાણ, સ્કંદ પુરાણ તમે વાંચો તો કે સૌથી વધારે શ્રેષ્ઠ દાન કયું છે, કે જે મંદિર બનાવવામાં આપવામાં આવે. તો એ પ્રમાણે આપણી સેવા આપી શકીએ. વન ટાઈમ સેવા હોય, તમે ભગવાનને રોજ સવારે આરતી થતી હોય, ભોગ ધરાવવામાં આવતો હોય, પુષ્પનો શણગાર થતો હોય, એની સેવા માટે તમારે આપવું હોય તો રોજના એના વન ટાઈમ 500 રૂપીસ, પછી 1,500 રૂપીસ. પછી ટેમ્પલ આખું બની રહ્યું છે, આટલું મોટું મંદિર બને છે, કોઈને એમ થાય ભાઈ આમાં એકાદી ઈંટ આપણી પણ હોવી જોઈએ, હે ને? આટલું મોટું 15 કરોડનું મંદિર બને છે, તો એમાં એક ઈંટ આપણી હોવી જોઈએ. તો એક ઈંટના તમે સ્પોન્સર બની શકો. 1,500 રૂપીસ છે, એની લિંક છે. 1 સ્ક્વેર ફીટ બાંધકામ છે તો એના 5,000 રૂપીસ. પછી એક બહુ સરસ મેમ્બરશિપ છે, ઇસ્કોન લાઈફ ટાઈમ મેમ્બરશિપ. તમે લાઈફ ટાઈમ મેમ્બર બનો ને તો તમને એક કાર્ડ આપે. કાર્ડ મે બી કદાચ કારમાં છે, હું તમને બતાવીશ કાલે. તો એ લાઈફ ટાઈમ મેમ્બરશિપનું કાર્ડ આવે, જેમાં તમે અને તમારું ફેમિલી એનો યુઝ કરી શકો. 35,555 એની વન ટાઈમ મતલબ કોસ્ટ છે. એક સાથે તમે ન ભરી શકો તો એના તમે ઈએમઆઈ પણ કરી શકો ઓવર અ પીરિયડ ઓફ 1 or 2 years. એમાં તમે લાઈફ ટાઈમ એના પેટ્રન મેમ્બર બની ગયા. તમે લાઈફ ટાઈમ પેટ્રન મેમ્બર બની ગયા ને એટલે વર્લ્ડ વાઇડ ઇસ્કોનના જેટલા પણ ટેમ્પલ છે, ક્યાંય પણ તમે જાઓ તો વર્ષમાં 3 દિવસ તમે ત્યાં રોકાઈ શકો. એની નોર્મલ કંઈક મેન્ટેનન્સ ચાર્જ હોય એ આપી અને યુ કેન સ્ટે ધેર, યુ અલોંગ વિથ યોર ફેમિલી. ફેમિલી એટલે તમારા બાળકો, પત્ની અથવા તો તમારા માતા પિતા. આની વ્યાખ્યા એક ફેમિલીમાં થાય છે. એ તમે દર ટેમ્પલમાં વર્ષે 3 દિવસ રોકાઈ શકો, અને ત્યાં રોકાવો એટલે તેના મોર્નિંગ પ્રસાદમથી ચાલુ કરી મંગળા આરતી બધામાં તમે પાર્ટિસિપેટ કરી શકો. સાથે સાથે તમને આખો એક પુસ્તકોનો સેટ આવે. શ્રીમદ ભાગવતમ, ભગવદ ગીતા, પછી લેવલ 1, લેવલ 2 ના બધા પુસ્તકો, અને ભાગવતમનો આખો સેટ આવે. લગભગ કેટલું 8-9 કિલોનું પાર્સલ આવે. એ બધા પુસ્તકો આવે. અને એ સિવાય તમારે કોઈ પણ ઇસ્કોનના પ્રોગ્રામ થતા હોય, સ્પેશિયલ એનું તમને ઇન્વિટેશન આવે, તો આ મેમ્બરશિપ પણ તમે લઈ શકો છો, ઇસ્કોન ઇન્ટરનેશનલ લાઈફ ટાઈમ મેમ્બરશિપ. પછી ધર્મકર્તા સેવા છે 1,18,000 રૂપિયામાં. ઇસ્કોન ધર્માધિકારી સેવા છે, મુખ્ય ધર્માધિકારી સેવા છે, મહામુખ્ય ધર્માધિકારી સેવા છે. આપણી સાથે એક ડીઓટી છે, એમને ગમશે નહીં એમનું નામ લઈશ તો, છે આવ્યા છે પ્રભુ, મે બી ઇઝ નોટ ધેર. આપણા ગુજરાતી બેચના જ છે પ્રભુ, વિલાસ વિસ્તુતે પ્રભુ. એમણે હજી અક્ષય તૃતીયાના દિવસે
મહામુખ્ય ધર્માધિકારી સેવા આપી. 10,08,000 10,80,000 કદાચ એટલું કન્ટ્રીબ્યુટ કરી અને એમણે આ સેવા આપી. તો એવી રીતે આપણે કોઈ પણ સેવા જેની જે બી કેપેસિટી, આમાં કઈ એવું નથી. ભગવાન શું કહે છે? પુષ્પમ પત્રમ ફલમ તોયમ. ભગવાન તો નાની નાની વાતમાં તમે 500 રૂપીસ આપો કે 5 લાખ આપો, પણ આપણે આપીએ છીએ જે આપણી ભાવના છે, ધેટ ઇઝ મોર ઇમ્પોર્ટન્ટ. તો આવા નવા જે મંદિર છે એના નિર્માણ માટે કોઈ કન્ટ્રીબ્યુટ કરવા માંગતું હોય તો તમે અમારો સંપર્ક કરી શકો છો. અમરીશ પટેલ પ્રભુ છે એ તમને લિંક આપશે, ગ્રુપમાં પણ તમારી સાથે શેર થશે. કોઈને વધારે માહિતી જોતી હોય કે પર્સનલ વાત કરવી હોય લાઈફ ટાઈમ પેટ્રોલ મેમ્બરશિપ માટે કે બીજું કોઈ ગાઈડન્સ જોતું હોય, મારો નંબર પણ અહીંયા હું ચેટ બોક્સમાં આપું છું. સેમ નંબર મારો વોટ્સએપ ઉપર છે, તમે મને મેસેજ ડ્રોપ કરી શકો છો, મારી સાથે વાત પણ કરી શકો છો. સો વી વિલ કનેક્ટ ઇટ ફર્ધર. આવી રીતે આપણે અલગ અલગ એનઆરઆઈ જે ડિવોટીસ છે એ લોકોને પેલું ટેક્સ માટેનું ને જે કંઈ હોય એના માટે તો એક વખત પ્રભુને ઈમેલ આઈડી છે એના ઉપર ઈમેલ કરી અને ક્લેરિફિકેશન લઈ લેવાનું, કેમ કે એના થોડા રૂલ્સ એન્ડ રેગ્યુલેશન હોય છે, એ ફોલો કરવાના હોય છે. તો આવી રીતની બધી અલગ અલગ સેવા છે. તમે તમારી ક્ષમતા પ્રમાણે, તમારી ભાવના પ્રમાણે, ઇફ યુ વોન્ટ યુ કેન કન્ટ્રીબ્યુટ. એન્ડ અગેન લેટ મી ટેલ યુ, આ બધું જ ઓપ્શનલ છે, વોલન્ટિયરી છે, કોઈ જ કમ્પલસરી નથી. એવું નથી કે આ ડોનેશન નહીં આપો તમને લેવલ 2 માં એડમિશન નહીં મળે. લેવલ 2, 3, 4, 5 બધું જ ફ્રી ઓફ કોસ્ટ છે. પણ આપણી અંદર, આપણા હૃદયમાં પણ બધાના અંદર એક પરમાત્મા બિરાજમાન છે ને એ જો આપણને પ્રેરણા આપે કે ના ભાઈ આટલું બધું આપણે કરીએ છીએ, કેટલી જગ્યાએ આપણે ખર્ચા કરતા હોઈએ છીએ, તો લેટ મી ડુ સમથિંગ હિયર ઓલ્સો. અને આપણી જે ટ્રેડિશન છે એમાં પણ એક પેલું કહેવાય ને ગુરુ દક્ષિણાની એક ભાવના હોય છે કે આપણે જ્યાંથી શીખતા હોય તો ત્યાં વી વોન્ટ ટુ કન્ટ્રીબ્યુટ સમથિંગ. અને ઇફ યુ વોન્ટ ટુ કન્ટ્રીબ્યુટ, અને કન્ટ્રીબ્યુટ એટલે માત્ર પૈસાથી જ નથી થતું. તમે એમ કહો પૈસા નહીં બીજી કોઈ રીતે, તો યસ યુ કેન. તમારામાં કોઈ સ્કિલ હોય અને તમે સેવા આપવા માંગતા હો, તમને ઘણા બધા તમારામાંથી યંગસ્ટર છે, આઈ કેન સી તમે બધા યુ આર વેરી મચ ફેમિલિયર વિથ ટેકનોલોજી. તમે લેપટોપ ને કમ્પ્યુટર ને મોબાઈલ ને પાવર પોઈન્ટ ને આ બધું બહુ જાણતા હો, ઓફિસમાં કરતા પણ હો તમે રેગ્યુલર, તો તમે અમારી હેલ્પ કરી શકો છો પ્રેઝન્ટેશન બનાવવામાં, ટ્રાન્સલેશન કરવામાં. બધું ઇંગ્લિશમાંથી ગુજરાતીમાં મેસેજ છે ઇંગ્લિશમાં આવે પ્રોપર, કેમ કે અલગ અલગ 12 ભાષામાં બધું ચાલે છે અને મેઇન બધું મટીરિયલ છે ઇંગ્લિશમાં હોય, શાસ્ત્રોનું બધું સંસ્કૃતમાં હોય, એ બધાનું આપણે ગુજરાતીમાં ટ્રાન્સલેશન કરવાનું થાય. એ સેવા તમે આપી શકો. આરતી માતાજી છે, આરતી નેગાંધીજી, તો એ બહુ સરસ બધા વિડીયોઝ બનાવે છે. તો એવી કોઈનામાં સ્કિલ હોય કે ભાઈ તમે વેબ ડિઝાઇનિંગ આવડતું હોય, તમને પેલું બધા પીપીટીસ બનાવતા આવડતું હોય, વિડીયોઝ બનાવતા આવડતા હોય, તો તમે અમારો સંપર્ક કરી શકો છો. તમે એડમિનની સેવા આપવા માંગતા હો, જેમ અમરીશ પટેલ પ્રભુ છે, વોટ્સએપ એડમિનની સેવા. તો વોટ્સએપ એડમિનની સેવા કેવી હોય કે એને દિવસમાં બધા જેટલા ગ્રુપ એને એલોટ કરવામાં આવ્યા હોય ને એ બધામાં એક મેસેજ નાખવાનો. શેનો મેસેજ? ભાઈ આજે આટલા વાગે ક્લાસ છે. મે બી દિવસમાં 2 કે 3 વખત મેસેજ કરવાનો થાય. એકવાર સવારે ઉઠીને, એકાદ વાર ક્લાસ પહેલા, અને પછી ક્લાસ ચાલુ થાય ત્યારે, પછી ક્વિઝને લગતું હોય. તો આવી કોઈને સેવા આપવી હોય ધેન ઓલ્સો યુ કેન કોન્ટેક્ટ અસ. તો કોઈ પણ રીતે તમે તમારા સમયની સેવા આપી શકો, તમારા સંસાધનની, ફંડની, પૈસાથી સેવા આપી શકો, તમારા સ્કિલ જે છે એની પણ સેવા આપી શકો. તો તમારું બધાનું આમાં પણ હૃદયપૂર્વક સ્વાગત છે કે આપણે આપણી ક્ષમતા પ્રમાણે જે કોઈ પણ આપણને ભગવાને જ આપ્યું છે ને બધું, આ તો ભગવાનનું જ એને આપવાનું છે, આપણે તો એમને શું આપવાનું. પણ એમને જે કંઈ પણ આપણને આપ્યું છે, કોઈ સ્કિલ આપ્યા છે, કોઈ આપણને સમય આપ્યો છે, સમય દાન કરી શકો છો તમે, તમારા સ્કિલનું દાન કરી શકો છો. તમારી પાસે વધારે પૈસા છે તો તમે એનું દાન કરી શકો. જે કોઈ પણ વસ્તુ છે તો ધેટ વી કેન ડુ. અને 17મા અધ્યાયમાં આપણે હજી વધારે દાનનો મહિમા પણ જાણીશું. તો ધીસ ઇઝ ઓલ ફ્રોમ માય સાઇડ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. ભગવદ ગીતા કી જય. સદગુરુ દેવ કી જય. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદા. વિડીયો ઓન કરીને 2 હાથ ઊંચા કરીને પૂર્ણ પુરુષોત્તમ યોગ ભગવાન વિશેનો આટલો સરસ અધ્યાય આજે આપણે પૂરો કરી અને હવે તો આપણે સાવ છેલ્લા પડાવ ઉપર આવી ગયા છીએ. માત્ર 3 જ અધ્યાય બાકી. ઘણા બધા લોકોએ તો ઓલરેડી સર્ટિફિકેટ પણ લઈ લીધા છે. વિધિન શોર્ટ ટાઈમ વિલ લીવ ઈચ અધર. આપણે ફેરવેલ પાર્ટી કરવી પડશે, વિદાય સમારંભ થઈ જશે. એટલા 3 જ દિવસ બાકી રહ્યા છે. તો આ 3 દિવસ પણ ભગવાન આપણી સાથે રહે, આપણને ભગવાન નૈષ્ઠિકી ભક્તિ આપે કે જેના કારણે આપણે સતત આપણું જે જીવન છે એ ભગવાનને અર્પણ કરી શકીએ. તો 2 હાથ ઊંચા કરી ઊંડો શ્વાસ લઈ અને મારી સાથે બધા આપણે બોલજો. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે હરે
હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. થેન્ક યુ એવરીબડી. હરે કૃષ્ણ. વિજયાજી, હરે લવજી, કૃષ્ણ કિરણ પ્રભુજી, પટેલજી, પ્રણામ. જ્યોતિજી, બાપુશ્રી અમરસિંહજી, અલ્પેશ રાજ્યગુરુજી, સુધાજી, અમરીશ પટેલજી, જિજ્ઞાસાજી, જાગૃતિજી, દીપક પટેલજી, અલ્પેશજી, તૃપ્તિજી, ભરતકુમાર શર્માજી. પછી હરે કૃષ્ણ આઈફોન, એમાં કોણ છે? હરે કૃષ્ણ આઈફોનમાં કોણ છે? પ્રભુજી, જેણે સરસ મજાના અમને કંઈક કીર્તન પણ સંભળાવ્યું હતું. આપનું નામ શું છે?